हेलो, गुड मॉर्निंग डियर स्टूडेंट। आई प्रोफेसर पारस कालरिया वेलकम यू ऑल वंस अगेन इन द वेरी गुड सेशन ऑफ हैप्पीनेस मीट। एंड आवर टुडेज टॉपिक इज वेरी इंटरेस्टिंग। आई थिंक मोस्ट ऑफ द स्टूडेंट्स आर टॉकिंग अबाउट हाउ टू कंट्रोल एंगर और हाउ वी कैन सॉल्व द इश्यू ऑफ एंगर। आई एम गेटिंग एंग्री ऑन एवरी ओकेजन। So we choose this topic today as a part of discussion in Happiness Meet. In fact, one of our Happiness Meet group students suggested that we can work on this topic. So our very well-known facilitator, Professor Ankit Kalaria, is going to take a very interesting session on this. Ankit sir is having a vast experience of talking with student as well as elder peoples, and has delivered many talks on this kind of topics, conducted faculty development programs, and 3 days, 5 days, and 7 days full workshop of this universal human values, happiness and wellness sessions. So I welcome Ankit Kalaria sir, and I hand over the rest of the session to Ankit sir. So welcome Ankit sir. Thank you Paras sir, and first of all let me say a very warm good morning to you all, and thanks for joining, because this is a Sunday and you are in a mood of just a holiday. But let me appreciate you all that you, though you are investing your time for 1 hour for yourself, so that is a motivation for us. Okay, so we can start in the roller coaster of today's topic is play with an anger. Okay, so in this we will discuss many important aspect. Okay, and one important role from your side is expected. Okay, so because I have not so much to say, but I am interesting what you all think on this. Okay, so we have many other examples. You can ask many live question or real life problems. So this is the purpose of this Happiness Meet session 4, play with an anger, and it is organized by VECD cell, and thanks to Atmiya University for providing such a nice platform. Okay, so we can start our today's topic with very brief introduction or sum up of a previous session that is very goodly conducted by our Paras sir. Just introduce me right now. So how to be focused? So in that you many discussed many things. Okay, so what is that? Let me brief. So previous session ma tame loko aa vastu discuss kari thi ke bhai right goal, okay, focus thava mate che e zaruri che, ane right goal select karva mate apde shu zaruri che ke we can identify our natural acceptance. Okay, અને નેચરલ એક્સેપ્ટન્સને આઇડેન્ટિફાય કરવું હોય તો આપણે શું જરૂર પડે છે? એક તો આપણે થોટ ઉપર અને સેલ્ફ ઉપર છે ફોકસ કરવાની જરૂર પડે છે. તો આજે આ સેશનની અંદર આપણે છે ને મેઇન આપણા થોટ અને સેલ્ફ ઉપર છે ફોકસ કરશું, બરાબર છે? તો ઘણા બધા સેશનની અંદર આપણે સર્વે થતો હોય છે, તો આપણે એક સર્વેથી સ્ટાર્ટ કરી, બરાબર છે? તો તમારે menti.com આ એક સાઇટ છે, ત્યાં અત્યારે જવાનું છે અને આ કોડ છે ત્યાં એન્ટર કરવાનું છે. ત્યાં તમને ક્વેશ્ચન છે એ જોવા મળશે, બરાબર છે? સાઇટનું નામ છે menti.com. ઓકે, અને ત્યાં જઈને આ કોડ છે એ યુઝ કરવાનો છે. હું ચેટબોક્સની અંદર એન્ટર કરું છું અને ત્યાં કોડ છે એ પણ ત્યાં લખું છું, અને ઝડપથી એન્ટર કરી અને તમારે ફરી વખત છે અહીંયા આવી જવાનું છે સ્ક્રીન ઉપર. ઓકે, હા, ત્યાં એક સરસ મજાનો ક્વેશ્ચન છે, તો એ ક્વેશ્ચન જોઈ અને તમારે ફરી વખત છે આ મેઇન પ્રેઝન્ટેશન ઉપર છે આવી જવાનું છે. યુ કેન, વી હેવ વેરી ગુડ સર્વે ઓન ધેટ. ચલો ક્વિકલી, હા, ઓકે, યુ કેન સી મેની રિસ્પોન્સીસ આર કમિંગ. તો ત્યાં ક્વેશ્ચન છે, યુ ગેટ એંગર નેવર, સમટાઈમ્સ, ફ્રીક્વન્ટલી, ઓર રેડી ટુ બ્લાસ્ટ. તો તમે ઇન્ટરેસ્ટિંગ એક્ઝામ્પલ્સ છે
એ જોઈ શકો છો. હા, ઘણા બધા અલગ અલગ પ્રકારના રિવ્યુઝ છે આપણી સામે આવી રહ્યા છે. ઓકે, યુ કેન સી. હા, આપણી પાસે ઘણા દિગ્ગજ વ્યક્તિઓ છે કે જે લોકોને ક્યારેક ગુસ્સો આવે છે, બરાબર, ક્યારેક ક્યારેય નથી આવતો, ફ્રિક્વન્ટલી ઘણી બધી વખત આવે છે, અને ઘણા લોકો તો બ્લાસ્ટ થવા માટે રેડી જ હોય છે, બરાબર છે. જો એકદમ લાઈવ તમે એનાલિસિસ એ જોઈ શકો છો, બરાબર. જસ્ટ યુ ગો ઓન menti.com, ચેટબોક્સની અંદર લિંક આપેલી છે, અને કોડ યુઝ કરી અને તમારો વ્યૂ છે એની અંદર તમે છે એન્ટર કરી શકો છો. ચલો, હજી કોઈ આની અંદર સર્વેમાં એન્ટર કરવાનું બાકી હોય તો આપી દે, અને એ પ્રમાણે આપણું ડિસ્કશન છે આપણે ફોકસ કરી શકીએ. ઓકે, જેવો તમારો વ્યૂ એન્ટર થઈ જાય પછી તમે ઓબ્ઝર્વ કરવા માટે સ્ક્રીન ઉપર આવી જાઓ, જેથી તમને ખબર પડે કે બાકીના લોકો કઈ કઈ ટાઈપની ઓડિયન્સ આપણી પાસે અત્યારે અવેલેબલ છે. ઓકે, ગુડ. રન ટાઈમ તમે ડેટા છે જોઈ શકો છો. તો જો આપણે એને થોડું એનાલાઇઝ કરીએ તો વી હેવ અ વન સ્ટુડન્ટ દેટ વિલ હેવ નેવર ગેટ એંગ્રી, એને ક્યારેય છે ગુસ્સો નથી આવતો, બરાબર છે. તો મતલબ કે આપણી પાસે ઘણા સ્થિત પ્રજ્ઞ લોકો અથવા તો ઓડિયન્સમાંથી પણ છે, તો નેક્સ્ટ ટાઈમ એના માટે પણ આપણે સેશન રાખી દેશું કે એ પણ એક ક્યારેય ગુસ્સો ન આવે એવું કઈ રીતે અચીવ કરી શકે છે. ઓકે, બાય ધ વે દેટ ઇઝ ધ લેટર સાઇડ. ઓકે, 9 પર્સન હેવિંગ સેઇંગ દેટ આઈ ગોટ એંગર સમ ટાઈમ. ઓકે, 8 પીપલ શોઈંગ દેટ ફ્રિકવન્ટલી એન્ડ 2 પીપલ આર રેડી ટુ બ્લાસ્ટ, બરાબર છે. ઘણી વાર ધીરુભાઈ સરવાઈ ના જોક્સમાં કહેતા હોય કે એક ભાઈ સ્ટેશન ઉપર બેઠા હતા અને એમના મિત્ર છે ત્યાંથી બાજુમાંથી નીકળ્યા, હવે એમને સવારે ઘરેથી ઝઘડો થઈને આવ્યો હશે જે ભાઈ સ્ટેશન ઉપર પહેલેથી બેઠા હતા. તો ઓલાભાઈ કીધું કે ભાઈ હાવ આર યુ, ગુડ મોર્નિંગ. તો એ કહે કે મેં તને બોલાવ્યો એ કે. તો આવા પણ ઘણા બધા લોકો છે એ પોતાનો બ્લાસ્ટ કરવા માટે છે એ રેડી જ હોય છે, બરાબર છે. ઓકે, સો ઓન ધીસ સર્વે વી કેન સી દેટ વી હેવ અ વેરાયટી ઓફ ઓપિનિયન ઓર અ સ્ટેટ ઓફ એંગર. તો આપણે એંગરને છે આજે સમજવાનું છે કે વોટ ઇઝ એકચ્યુઅલી એંગર, તમારા વ્યૂ શું છે, અને આપણે ઘણું બધું ડિટેલની અંદર છે ડિસ્કશન છે કરી છે. સો નાવ આઈ એમ ગોઈંગ ટુ બેક ટુ પ્રેઝન્ટેશન. ઓકે, ઓકે, સો નાવ વી સીન દેટ એન્ડ that some of the person is getting anger sometimes frequently and ready to blast. To હવે આપણે એક અલગ જોઈએ કે તો આ સિમ્બોલ તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તો એક્ચ્યુઅલી જે રીતે ફેસબુક નો લોગો હોય, બરાબર છે, ઇન્સ્ટાગ્રામ નો લોગો હોય, ISI માર્કો હોય, તો એ રીતે તમને જો કદાચ ના ખ્યાલ હોય તો આ એંગર નો લોગો છે, યુનિવર્સલ એંગલ એંગર માટેનો લોગો છે, યુઝ થાય છે, બરાબર છે. તો આ લોગોને તમે ધ્યાનથી જોશો તો એને વેઇન પોપિંગ કહે છે. વેઇન મતલબ કે મગજની નસો છે, અને મગજની નસો છે એ ધાણીની જેમ આમ ફૂટતી હોય ને, પોપિંગ, પોપ અપ બોમ્બ આવતા હોય ને, હા, દિવાળી ઉપર આપણે જે યુઝ કરતા હોઈએ. તો જો બધી નસો છે મગજની એકબીજા સાથે કનેક્ટેડ નથી, એકબીજાથી દૂર, મતલબ કે તૂટીને એકબીજાથી સ્કેટર્ડ થતી હોય એવો એનો લોગો છે યુઝ થાય છે, અને આ લોગોને વેઇન પોપિંગ કહે છે, બરાબર છે. ઓકે, તો આપણે સૌથી પહેલા એ સમજીએ કે તમારો વ્યૂઝ જાણવાનો પ્રયત્ન કરીએ કે તમને લોકોને કઈ કઈ પરિસ્થિતિની અંદર ગુસ્સો આવે છે, બરાબર. ચલો, ઝડપથી બધા લોકો છે પોતાના વ્યૂઝ છે ચેટબોક્સની અંદર આપો. તમને લોકોને કઈ કઈ સિચ્યુએશનની અંદર ગુસ્સો છે આવતો હોય છે, બરાબર છે, એ પ્રમાણે આપણું ડિસ્કશન છે એનો ફોકસ કરીએ આપણે. તો એકદમ ઇન્ટરેસ્ટિંગ અને લાઈવ સેશન રહેશે તમારા માટે. ઇન વિચ સિચ્યુએશન યુ ગેટ એંગર, શું લાગે છે? ઝડપથી બધા લોકોના રિપ્લાય. ઓકે, કોઈ સિચ્યુએશન તમારા માટે જે ડિફિકલ્ટ હોય, તમને એ સિચ્યુએશનમાં એંગર આવતો હોય, ઓકે, ક્વિકલી રિપ્લાય કરો કે ભાઈ સર છે ઇન્સલ્ટ કરે ત્યારે. ઓકે, વાહ, ઘણા બધા રિપ્લાય આવી રહ્યા છે. ઓકે, લેટ મી રીડ. હા, કોઈ ખાલી ફોગટમાં મગજ ખાતા હોય એવું કહે છે. ઓકે, અભિષેક ઇઝ સેઇંગ દેટ. પછી બીજો રિપ્લાય છે કે ભાઈ ક્યારેક કોઈ ખોટું બોલતું હોય ત્યારે, ઓકે, અને આપને ખબર પડી જાય કે ભાઈ એ ભાઈ તો
ખોટું બોલતો હતો બરાબર વાહ સરસ પછી ભવ્ય સેઇંગ કે છે કે એંગર એકોર્ડિંગ ટુ મી ઇઝ એન એક્સપ્રેશન શોકેસ્ડ બાય પીપલ વેન ધ સિચ્યુએશન ઇઝ નોટ વોટ ધે એક્સપેક્ટેડ ઇઝ ટુ બી હા અત્યારે ડેફિનેશનની આપણે વાત કરશું આગળ જઈને પણ અત્યારે તમને કઈ સિચ્યુએશનમાં એંગર આવે છે એ જોઈએ તો બધાનો યુઝ છે વન બાય વન રીડ કરું છું પછી કે ભાઈ આપણું ધારેલું હોય અને એવું ના થાય ત્યારે આપણે ગુસ્સો આવે છે ધાર્મી એનો રિપ્લાય એવું છે તેજસ્વી સિંહ દેટ ભાઈ ફરી વખત એ સેમ રિપ્લાય આવ્યો કે આપણી સાથે ખોટું થાય ત્યારે બરાબર છે આપણે એક્સપેક્ટ કર્યું હોય ને એવું આપણી સાથે ના થાય ત્યારે હેતવી એવું કહે છે કે વેન અવર સમથિંગ ડઝન્ટ હેપન એઝ વી વોન્ટ ઓર વી એક્સપેક્ટેડ બરાબર છે અને શ્યામ કહે છે કે ભાઈ કોઈ આપણીથી વિપરીત કંઈ ખોટું કામ કરે તો એને આપણે એંગર કહીએ છીએ અથવા તો આપણે ત્યારે છે ગુસ્સો આવતો હોય છે બરાબર છે તો દેટ ઇઝ યોર વ્યૂ ઓન વી ગેટ ફ્રોમ ઓલ યુ દેટ ધ ડેફિનેશન ઓફ એંગર કે ભાઈ તમારા જે વ્યૂઝ છે એના ઉપરથી જો આપણે એટલું સમજી શક્યા કે ભાઈ મને જે પરિસ્થિતિ છે નથી ગમતી બરાબર છે એવું મારી સાથે બિહેવિયર થાય છે ક્યારે છે મને છે જનરલી છે ગુસ્સો આવતો હોય છે બરાબર છે કે ભાઈ કોઈ મારી સાથે છે ખોટું બોલે બરાબર અથવા તો આપણે છે કોઈ વસ્તુ કહે અને એ રીતે આપણી સામે છે બિહેવ ન કરે તો એ સિચ્યુએશનમાં પણ આપણી સાથે આપણા ઉપર છે આપણને અથવા તો બીજા ઉપર છે ગુસ્સો આવતો હોય છે બરાબર છે સો વી કેન સે ધેર આર મેની અધર રીઝન ઓકે બટ વી વિલ કન્ક્લુડ વિથ દેટ દેટ ધ કોઝ ઓફ એંગર ઇઝ અનફેવરેબલ સિચ્યુએશન ફોર મી શું લાગે છે આ ડેફિનેશન આપણે ટેમ્પરરી કહી શકીએ કે મને જે પરિસ્થિતિ અનુકૂળ નથી એવું કોઈ બિહેવ કરે છે ત્યારે છે મને ગુસ્સો આવતો હોય છે બરાબર છે ઓકે ઇઝ ઇટ ઓકે અત્યારના ડેફિનેશન પ્રમાણે આપણે કહી શકીએ કે ભાઈ મને જેવી પરિસ્થિતિ જોતી હોય એવી પરિસ્થિતિ ના મળે એટલા માટે આપણે ગુસ્સો આવતો હોય છે અચ્છા માનુષી એવું કહે છે કે ભાઈ કોઈ ટ્રાફિક રૂલ છે ફોલો નથી કરતો તો ત્યારે છે પણ ગુસ્સો આવતો હોય છે સો વેરી ટ્રુ એન્ડ વેરી ઇન્ટરેક્ટિવ ઓડિયન્સ વી હેવ સો દેટ સેશન ગોઈંગ ટુ બી વેરી ઇન્ટરેક્ટિવ ઓકે તો હવે એક ઓનેસ્ટલી તમને વ્યૂ છે મારો શેર કરું અને પછી આપણે થોડા ડિટેલની અંદર આ વસ્તુ ઉપર જઈએ જો અત્યારે આ સેશનની અંદર હું સેશન લઉં છું તો હું એવું નથી કહેતો કે આ સેશન તમે અટેન્ડ કરી લેશો એટલે એંગર છે એ ઝીરો થઈ જશે બરાબર છે પણ મારી સાથે મેં થોડા એક્સપેરિમેન્ટ કર્યા છે આ જે કન્ટેન્ટ મેં થોડો સમજવાનો પ્રયત્ન કર્યો છે તેનાથી હું કયા એક્સટેન્ડ સુધી છે આ સિચ્યુએશનને હેન્ડલ કરી શકું છું બરાબર છે તો આપણે એ વસ્તુ છે લાસ્ટમાં એનું પર્સન્ટેજ છે અને ઇફેક્ટિવનેસ છે એ બધી વસ્તુ છે આપણે ઓબ્ઝર્વ કરશું ઓકે ચલો તો એનાથી આગળ જઈએ તો અત્યાર સુધી આપણે કેટલું ડિસ્કસ કર્યું છે કે એંગરનો સર્વે કર્યો કે આપણી પાસે અલગ અલગ ફ્રિકવન્સીવાળી ઓડિયન્સ છે કે એનું એંગર લેવલ છે જોઈ શકીએ છીએ ક્યારેય નથી આવતું એવું પણ લોએસ્ટ ઓડિયન્સ આપણી પાસે છે વ્યૂ અને રેડી ટુ બ્લાસ્ટ એવા પણ આપણી પાસે ઓડિયન્સ અવેલેબલ છે ઇન્કલુડિંગ મી ઓલ્સો ઓકે સો દેટ ઇઝ નોટ અ વરી ઓફ દેટ તો આપણે અત્યારે લાસ્ટ કન્ક્લુડ કર્યું કે ભાઈ અનફેવરેબલ સિચ્યુએશન ફોર મી તો એને આપણે એંગર કહીએ છીએ હવે જાણીએ કે વર્લ્ડની અંદર બીજી યુનિવર્સિટીઝ છે કે બીજી સારી સારી ઓર્ગેનાઇઝેશન છે એ લોકો આના વિશે શું વિચારે છે તો પ્રેઝન્ટ ડેફિનેશન ઓફ એંગર એકોર્ડિંગ ટુ ઓક્સફોર્ડ યુનિવર્સિટી બરાબર તમે ગૂગલ આ વસ્તુ છે એ કરી શકો છો તો એને જોઈએ કે ભાઈ સ્ટ્રોંગ ફિલિંગ બરાબર છે ધ્યાનથી જો અમુક વર્ડ છે હાઈલાઇટ કરું છું એને લાસ્ટમાં છે આપણે થોડું ફોકસ કરશું કે સ્ટ્રોંગ ફિલિંગ દેટ યુ હેવ વેન સમથિંગ હેઝ હેપન્ડ દેટ યુ થિંક ઇઝ બેડ એન્ડ અનફેર મતલબ તમને એવું લાગે છે કે બે વ્યાજબી મારી સાથે નથી બની રહ્યું તો ઓક્સફોર્ડની ડિક્શનરી પ્રમાણે સ્ટ્રોંગ ફિલિંગ એ લોકો એવું કહે છે કે ભાઈ એંગર છે ત્યારે આપણે આવતું હોય છે બીજું વિકિપીડિયા એવું કહે છે કે એંગર ઇઝ એન ઇન્ટેન્સ ઇમોશનલ સ્ટેટ બરાબર છે ઇન્વોલ્વિંગ અ સ્ટ્રોંગ અનકમ્ફર્ટેબલ એન્ડ નોન કોમ્પરેટિવ રિસ્પોન્સ ટુ અ પરસીવડ પ્રોવોકેશન હર્ટ ઓર થ્રેટ મતલબ કે આપણે એક સ્ટ્રોંગ ઇમોશન છે બરાબર છે ઇન્ટેન્સ ઇમોશનલ સ્ટેટ છે કે જ્યાં આપણે અનકમ્ફર્ટેબલ ફીલ કરીએ છીએ બરાબર છે કે ભાઈ આપણે એક્ઝામની અંદર લખતા હોય ને બેન્ચ ઉપર કોઈ છે પગ હલાવતું હોય તો આપણે એનાથી ડિસ્ટર્બ થતા હોય અથવા તો મેન્ટલી આપણે અનકમ્ફર્ટેબલ ફીલ કરતા હોય બરાબર છે સો દેટ ઇઝ ઓલ્સો કોલ્ડ અઝ ડેફિનેશન ઓફ એંગર બાય વિકિપીડિયા આઈ હેવ વન મોર સર્વે દેટ ઇઝ અમેરિકન સાયકોલોજી એસોસિએશન મતલબ દેટ ઇઝ અ વન ગ્રુપ ઓફ ઓર્ગેનાઇઝેશન દેટ ઇઝ નોન એઝ એપીએ ઓલ્સો
So according to that, the anger is an emotional characterized by antagonism towards someone or something you feel has deliberately done you wrong. मतलब के कोई ने जानी जोई ने तमारी साथे छे खोटू करे तमारी सामे छे गेम रमी जाए बराबर छे अथवा तो जानी जोई ने आपने फसावानो छे प्लानिंग करे. सो अकॉर्डिंग टू अमेरिकन साइकोलॉजी एसोसिएशन मतलब कि ये लोको अमेरिकन एक ग्रुप छे जे साइकोलॉजी ऊपर ज स्पेशली छे रिसर्च करे छे बराबर छे तो एना थी आपने छे गुस्सो आवतो होय छे. तो आ बधी डेफिनेशन छे जेना रेफरेंसेस पण अहींया आपेला छे तमे जोई शको छो बीजा घणा बधा पण ग्रुप्स नी अंदर. ओके तो ए लोकोना विचारवा प्रमाणे एंगर छे ए आ डेफिनेशन छे. હવે અહીંયા આજે આપણે થોડું આના કરતા હું એમ નથી કીધું કે આ ડેફિનેશન છે એ રોંગ છે. આની અંદર આપણે થોડું એક્સટેન્ડ મતલબ કે રિસન્ટ વધારે શું ઇન્ફોર્મેશન છે એ આપણે સમજવાનું છે. સો વન ક્વેશ્ચન દેટ આઈ વોન્ટ ટુ આસ્ક યુ દેટ વી વોન્ટ એંગર ઓર નોટ, વોટ ડુ યુ સે? રાઇટ ઇન કમેન્ટ બોક્સ. શું લાગે છે તમારે એંગર ગમે છે કે નહીં? શું લાગે છે ક્યારે આપણે એંગર આવે એ ગમે કે ન ગમે? Okay, you can see in chat box that we have a 40 plus audience and most of, in fact, all are saying that we don't want anger. Thank you. Okay, so definitely anger is not accepted to anyone naturally. Barabar chhe. To anger to aapne koi ne nathi gamto, e to aapne confirm chhe. Okay, have anger nathi gamto chhata pan aave chhe. To have aapne ene thodo samajvano chhe prayatna. કરીએ બરાબર છે. તો હવે શું લાગે છે કે અત્યારે બે ટાઈપની ટેકનિક છે એંગરને હેન્ડલ કરવાની બરાબર છે. એક તો છે ટેમ્પરરી અને બીજી છે પરમેનન્ટ. તો હવે ટેમ્પરરી ટેકનિક જોઈએ ને તો ઘણા બધા મોટિવેશનલ સ્પીકર છે બરાબર છે, ઘણા બધા બીજા ફિલોસોફર છે, એ લોકો એંગરને કઈ રીતે ડીલ કરવું મતલબ કે એંગર આવે પછી એને કઈ રીતે હેન્ડલ કરવું, એક તો એ મેથડ હોઈ શકે બરાબર છે. અને બીજી મેથડ છે એંગરને આપણે એવી કહી શકીએ કે ભાઈ એંગરને પરમેનન્ટલી કઈ રીતે આપણે હેન્ડલ છે એ કરી શકીએ બરાબર છે, અથવા તો એંગરને પરમેનન્ટલી કઈ રીતે હીલ કરી શકીએ કે એવી સ્ટેટ કે જ્યાં એંગર આવતા પહેલા આપણે છે એને રોકી શકીએ, અથવા તો એંગર છે આવે જ નહીં, ગુસ્સો છે આપણે આવે જ નહીં. તો બંને ટેકનિક છે આપણે સ્ટેપ બાય સ્ટેપ ડિસ્કસ કરશું. ફર્સ્ટ ટેકનિક છે કે ભાઈ મેનેજ એંગર ટેમ્પરરી બરાબર છે. તો ઘણી બધી જગ્યાએ તમે આવું સાંભળેલું હશે બરાબર છે કે ભાઈ તમારે ગુસ્સો આવે ત્યારે શાંત રહેવું કે ભાઈ તમારે છે શાંત રહેવું મતલબ કે કોઈ એક્સરસાઇઝ કરવા માંડવાની કે ભાઈ આ ટાઈપની એક્સરસાઇઝ કરો કે જેથી છે તમને ગુસ્સો આવશે તો તમે તમારા જાતને છે કંટ્રોલ કરી શકશો બરાબર છે. ઘણી બધી જગ્યાએ આપણે એવું પણ સાંભળવા મળે છે કે ભાઈ 1 2 3 કાઉન્ટ કરવાનું બરાબર છે. તો 1 2 3 કાઉન્ટ કરશો એટલે આપણે ગુસ્સો છે એ નહીં આવે. ઓકે પછી બીજી એક ટેકનિક છે કે ભાઈ તમારે કોઈ નેચરલ પ્લેસ ઉપર છે જતું રહેવાનું, ત્યાં જઈને તમે છે કુદરતી દ્રશ્ય છે ઓબ્ઝર્વ કરો, નદી ઝરણું છે એને ઓબ્ઝર્વ કરો બરાબર છે, ઝાડ નીચે બેસો અથવા તો આઉટિંગ માટે જતા રહો. તો આવી પણ ટેકનિક છે ઘણી બધી જગ્યાએ સાંભળવા મળતી હોય છે. ઘણા લોકો એક રિસન્ટ મને નવો એક સર્વે જાણવા મળ્યો કે ભાઈ તમારે કોઈ બિલ્ડિંગ ઉપર ઊભું રહેવાનું, ત્યાંથી કૂદકો નથી મારવાનો હા ગુસ્સો આવતો હોય તો. તો ત્યાંથી એવું કહે છે કે જો તમે ત્યાંથી ટ્રાફિક દેખાતા હોય ને તો ટ્રાફિકને તમને ઓબ્ઝર્વ કરવાનું બરાબર છે. તો તમે ટ્રાફિકને ઓબ્ઝર્વ કરશો ને એટલે તમારો ગુસ્સો છે એ શાંત થઈ જશે. અચ્છા આ જે લાસ્ટમાં મેં જે એક્ઝામ્પલ આપ્યું કે ભાઈ ટ્રાફિકને જોશો તો ગુસ્સો શાંત થઈ જશે, એના પાછળનું શું સાયકોલોજી છે એ કોઈ કહી શકો? શું લાગે છે શું હોઈ શકે સર? યસ ભવ્યા બોલું. હા બોલો ભવ્યા. હું હે ને દર વખતે એક જ તરીકો અપનાવ ગુસ્સો આવતો હોય ને ત્યારે દર વખતે કામ કરી જાય, મને નથી ખબર શું કામ પણ કામ કરી જાય છે કે એ સામેવાળી વ્યક્તિ હોય ને જેની પાસે આપણને ચીડ ચડતી હોય એકવાર એના પર્સપેક્ટિવથી જોઈ લેવાનું કે શું કામ આપણી રાઈતના બિહેવિયર કરે છે, ઓકે આપણે ક્યાં ખોટા છીએ એમ. બરાબર છે. એટલે ખબર પડી જાય કે ના ભાઈ આપણી ભૂલ છે, એટલે એની પાસે ગુસ્સો કરો વ્યાજબી નથી, એની હું શાંત પડી જાઉં છું. આ છેલ્લા 5 વર્ષથી મારે ચાલે છે. ઓકે ખૂબ સરસ. તો ભવ્યે સરસ એમનું શેરિંગ કીધું કે ભાઈ સામેવાળાની શું પરિસ્થિતિ છે આપણે જો જોઈ શકીએ તો આપણે છે ગુસ્સો છે એ નથી આવતો. થેન્ક યુ ભવ્ય ફોર શેરિંગ. ઓકે તો મેં જે લાસ્ટમાં ક્વેશ્ચન પૂછ્યો હતો કે ભાઈ આ રીતની જે સિચ્યુએશન છે કે ભાઈ ટ્રાફિકને આપણે ઓબ્ઝર્વ કરીએ બરાબર છે તો એનાથી છે ગુસ્સો જતો રહે છે ટેમ્પરરી, તો એના પાછળનું શું રીઝન છે? તો આપણે એક આન્સર મળ્યો છે, બીકોઝ વી નો દેટ વી હેવ ટુ વેઇટ, વી હેવ નો ઓપ્શન સો વી કેન કીપ કામ. મતલબ કે ટ્રાફિકને આપણે ઓબ્ઝર્વ કરીએ
તો આપને એમ લાગે કે આટલા બધા લોકો છે ફસાયેલા છે, બરાબર છે, આ લોકો શાંતિથી બેઠા છે તો હું કઈ રીતે શાંત ના રહી શકું, બરાબર છે. હા, અને બીજું એક રીઝન છે, વ્યાસ શ્રેય કરીને આન્સર આવ્યો છે કે ભાઈ આપણે આપણું માઇન્ડ છે ડાયવર્ટ થઈ જાય, આપણી થોટ પ્રોસેસ છે ડાયવર્ટ થઈ જાય, બરાબર છે, તો એનાથી આપણે ગુસ્સો છે હેન્ડલ કરી શકીએ. હવે હા, ખૂબ સરસ આન્સર બધા તરફથી મળ્યા. હવે જો આ બધી ટેકનિકને આપણે ઓબ્ઝર્વ કરીએ ને, તો આની અંદર છે એક જે મિસિંગ વસ્તુ છે એને આપણે એક સ્ટોરીના માધ્યમથી સમજીએ. એક વખત છે સાસુ વચ્ચે છે ખૂબ ઝઘડો છે થતો, બરાબર છે, બંને બહુ કંટાળી ગયા. પણ હવે વહુ છે એને થોડું લાગ્યું કે ભાઈ ના, હવે મારે કંઈક કરવું પડશે, આની કંઈક દવા ગોતવી પડશે કે ભાઈ મારી સાસુ સાથે મારે બહુ ઝઘડો થાય છે. તો એ ડૉક્ટર પાસે જાય છે અને ડૉક્ટરને કહે છે કે ભાઈ ડૉક્ટર, મારા સાસુ સાથે મને બહુ ઝઘડો થાય છે, તો આની કોઈ દવા હોય તો આપો. તો ડૉક્ટરને તો ખબર હતી કે ભાઈ આની કોઈ દવા હોય નહીં, પણ તો એ કહે, છતાં પણ એને પ્લેસિબો ટાઈપની કેપ્સ્યુલ અથવા તો દવા આવતી હોય છે, તમને ખબર છે, કે જેનાથી ખરેખર કોઈ એનાથી ટ્રીટમેન્ટ ન થાય પણ એવું લાગે કે ભાઈ ના, મારે આનાથી પ્રોબ્લેમ છે સોલ્વ થઈ ગયો. તો એમને લિક્વિડ આપે છે, બરાબર છે, અને એમ કહે છે કે જ્યારે તમને એવું લાગે ને કે તમારી સાસુ સાથે તમારે ઝઘડો થાય છે, ત્યારે લિક્વિડ છે ને તમારે પાણીની અંદર, મોઢાની અંદર છે એ ભરી રાખવાનું છે, બરાબર. ડૉક્ટર એકચ્યુઅલી છે પાણી જ આપેલું હોય છે. તો હવે જ્યારે એમને ગુસ્સો આવે તો શું કરે, બોટલમાંથી લિક્વિડ છે મોઢાની અંદર ભરી રાખે. તો હવે કેવું થાય કે સાસુને જેટલી વાર બોલવે એટલી વાર બોલે, જેટલી વાર ખીજાવે એટલી વાર ખીજાય, જેટલી વાર ગુસ્સો કરવો એટલું કરે, પણ બહુ છે એમને મોઢાની અંદર છે લિક્વિડ અથવા તો પાણી છે એ ભરેલું હોય એટલે કાંઈ બોલી ન શકે, એટલે સામે કોઈ રિસ્પોન્સ ન જાય ને, એટલે સાસુ છે કેટલી વખત છે મગજમારી અથવા તો માથાકૂટ કરશે, બરાબર છે. તો આવું તો એકાદ મહિનો ચાલ્યો અને ખરેખર કોઈ વહુ છે એ રીતનો સામે ઝઘડો કે કોઈ એગ્રેસિવ રિસ્પોન્સ ના આપતા, એટલા માટે છે એ ઝઘડોની ફ્રિકવન્સી છે ઓછી થવા માંડી, બરાબર છે. પણ એના લીધે શું થતું હતું કે એનું ફ્રસ્ટ્રેશન છે મેન્ટલી છે એ ભેગું થતું ગયું, એમને ઇનર રિએક્શન છે વધતું ગયું, બરાબર છે. તો ડૉક્ટર પાસે જાય છે, બરાબર છે, અને એને એવું લાગ્યું કે ના, આ દવા તો છે થોડી ઘણા અંશે કામ કરે છે. તો હવે એમ કે છે કે ભાઈ મારે ફરી વખત ડૉક્ટર પાસે જાય છે અને કહે છે, હા ડૉક્ટર, આ દવા તો છે એ ખૂબ કામ કરે છે, બરાબર છે, તો કે આને હજી તમે કન્ટિન્યુ રાખજો. તો હજી એક બે મહિના છે એ કન્ટિન્યુ રાખે છે, જ્યારે પણ એવું લાગે કે ગુસ્સો આવે છે તો તરત છે મોઢાની અંદર છે એ દવા, મતલબ કે પાણી છે એ ભરી લે. તો હવે એક બે મહિના પછી એક દિવસ એમના સાસુ છે એકદમ વધારે ગુસ્સો થયા ને, બરાબર છે, તો હવે એમને થી રહેવાનું નહીં કે ભાઈ હવે મારે ગુસ્સો કરવો પડશે, બરાબર છે. તો એ પાણી પણ થૂકી અને બે ત્રણ મહિનાનું જેટલું ભેગું થયું હતું ને બધું એમના સાસુને છે એ સંભળાવી દીધું, બરાબર છે. તો ઇનફેક્ટ આમાં જોઈએ ને તો આ બધી ટેકનિક છે, બરાબર છે, મહદઅંશે છે એ કામ કરશે. ભાઈ 1 2 3 ગણી લો, કાઉન્ટ કરો, બરાબર, એક્સરસાઇઝ કરો. જો ગુસ્સા સમયે આ વસ્તુ યાદ આવી જતી હોય તો ગુસ્સો જ માણસ શું કામે કરે, બરાબર છે, અથવા તો તમે ટ્રાફિકને જોવો, આઉટિંગ કરો. તો આની અંદર ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે અત્યાર સુધી આપણી જે પ્રેક્ટિસ છે ને, બરાબર છે, એ આપણું ધ્યાન છે એ આઉટસાઇડ વર્લ્ડને હેન્ડલ કરવાનું છે, બરાબર છે. જો આપણે એ સમયે યાદ આવી જતું હોય કે ભાઈ મારે છે આ ગણવાનું છે, બરાબર છે, 1 2 3 એક્સરસાઇઝ કરવાની છે, તો એના બદલે માણસ એવું જ ન યાદ કરી લે કે ભાઈ મારે ગુસ્સો નથી કરવાનો, બરાબર ને. તો આની અંદર આ વસ્તુ છે મિસિંગ છે. હવે બીજું આપણી રિયલ લાઈફ સાથે આને એટેચ કરીને જોઈએ, બરાબર છે, તો આ બધી ટેકનિક છે ટેમ્પરરી વર્ક કરશે, બરાબર, પરમેનન્ટલી હેન્ડલ નહીં કરે, બરાબર છે. હવે જોઈએ, ફોર એક્ઝામ્પલ કે આપણે નાના હતા ત્યારે આપણે ઘણી વખત કોઈ જાળીમાંથી અથવા તો કોઈ ટેબલ પાસેથી નીકળવા ગયા છો અને આપણે માથામાં લાગ્યું હશે, ઓકે, આ બધું એક્ઝામ્પલ છે આપણે સાથે બહેનો હશે. તો તમારા લાઈફમાં ઓબ્ઝર્વ કરીને કહી શકો ત્યારે આપણે મમ્મી આપને શું રિપ્લાય આવ્યો હતો, શું રિપ્લાય આપ્યો હતો, આપણે માથામાં વાગ્યું હોય, બરાબર છે, અથવા તો આપણે દોડતા દોડતા છે પડી ગયા હોય ત્યારે આપણે મમ્મીએ શું આપને યાદ અપાયું તો કહી શકો, ચેટબોક્સમાં રિપ્લાય કરો અથવા તો અનમ્યુટ કરીને કહી શકો. કીડી મળી ગઈ એમ. ખૂબ સરસ ભવ્ય, કે ભાઈ મમ્મીએ એવું કીધું તો કે ભાઈ જો બેટા કે કીડી મરી ગઈ, બરાબર ને. અચ્છા, બીજું કઈ તમને કીધું હોય એવું યાદ છે? અચ્છા, જો મારા બેટાને હાથ કરી દઉં, જો ટેબલને હાથ કરી દઉં, એવું પણ આપણે કહેતા હશે, બરાબર. અભિષેક ભાઈ એવું કહે છે કે ભાઈ કીડી મરી ગઈ, તેજસ એવું કહે છે કે ભાઈ હાથ હાથ કરી દઉં, બરાબર છે, ટેબલ ઉપર છે મમ્મી છે જોશથી મારશે, બરાબર છે. હા, અને હા, ભૂમિ ગોકાણી એવું કહે છે કે મમ્મીએ આપને એવું કીધું તું કે ભાઈ લાગીને તો જ મોટા થાય. હા, મને પણ આજે નવું સાંભળવા મળ્યું કે ભાઈ લાગીએ તો આપને મોટા થાય. ઓકે, તો આ બધાની અંદર શું છે જોયું તમે કે આપણું અત્યાર સુધીની પ્રેક્ટિસ છે ને એ આપણું ધ્યાન છે એ બહાર જવા દેવામાં આવ્યું છે. હકીકતમાં શું લાગે, એ ટેબલ સાથે અથડાય છે, બરાબર છે, અથવા તો કોઈ વસ્તુ સાથે અથવા તો ચાલતા ચાલતા છે દોડતા દોડતા પડી જાય છે, તેમાં ટેબલનો વાંક છે કે એ બાળકનો વાંક છે, શું લાગે છે?
અરે સર, મેં તમને થોડી વાર પેલા નતું કીધું કે ભાઈ ટેબલ નો કાંઈ વાત નથી, તો નહીં આ બિચાડું એની, એ તો હલી એનું વગે ને, જોવાનું આપણે કે આપણે ક્યાં ભૂલ કરી એમ. હા ભવ્ય, ખૂબ સરસ તમારું ઓબ્ઝર્વેશન છે. તો શું લાગે છે બાકી બધાનું શું વિચારવું છે, ટેબલ નો ખરેખર વાંક છે કે એ બાળકનો વાંક છે, કોને ધ્યાન રાખીને ચાલવાની જરૂર છે? રાઇટ યોર વ્યૂઝ ઓન ચેટ બોક્સ ઓર યુ કેન સે બાય અનમ્યુટિંગ. ઓકે, મતલબ કે કિડ એક બાળકનો છે વાંક હતો, મતલબ કે એને ભલે ઇન્ટેન્શનલી વાંક એવું આપણે નથી કહી રહ્યા, પણ જો એને ચાલવાની અંદર થોડું ધ્યાન રાખવું હોત તો એ ના પડત, બરાબર છે, અથવા તો એને ના વાગવું હોત. પણ જો આપણી બાળપણથી એવી પ્રેક્ટિસ કરવામાં આવી છે કે ભાઈ મારો તો કોઈ દિવસ ક્યાંય વાંક જ નથી હોતો, બરાબર છે, અને ટેબલનો જ વાંક હતો, અથવા તો કીડી મરી ગયા હોય, બીડી બિચારી કીડી ક્યાં આખી સોસાયટીમાં નજીકમાં ક્યાંય હોય નહીં, તો બિચારી કીડીનો વાંક કાઢે મમ્મીની બધા. તો અહીંયા કહેવાનો મતલબ એ છે કે અત્યાર સુધી આપણે જે પણ ટેકનિક સમજ્યા છીએ, આપણું ધ્યાન છે બહાર અપાવવામાં આવ્યું છે, બરાબર છે, અથવા તો બીજાનો વાંક છે. ધારો કે આપણે શેરીમાં કોઈ સાથે ઝઘડો કરીને આવ્યા હોય તો આપણે સીધું કહીએ કે ભાઈ મમ્મી મને આ હેરાન કરે છે, તો મમ્મી તરત રણચંડી થઈને જાય એ લો સામેવાળી સોસાયટી વાળા સાથે બાંધવા કે ભાઈ મારા છોકરાનો તો કઈ વાંક જ નતો, બરાબર છે. એવું પણ બની શકે કદાચ આપણો રિયલીમાં વાંક ના પણ હોય, પણ જો આપણે એને વ્યવસ્થિત સાંભળવું હોય તો કદાચ કેવું બની શકે કે આપણો પણ વાંક હોય. તો આના લીધે આપણે કેવું લાગે છે કે ભાઈ મારા ઉપર તો મારે કઈ કામ કરવાની જરૂર જ નથી, બરાબર છે, અથવા તો હું તો સાચો જ છું. તો આજે આપણે હવે જે ફેઝ ટુ ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ કે ભાઈ વોટ ઇઝ એકચ્યુઅલી એંગર, કે એંગર જે આપણે ડેફિનેશન સમજાય તો છે જ, પણ એ બધી ટેમ્પરરી વર્ક કરશે. હવે આપણે પરમેનન્ટલી હીલિંગ તરફ કઈ રીતે જઈ શકીએ એના ઉપર આપણે ડિસ્કશન છે ફોકસ કરી રહ્યા છીએ. ઓકે, ઇન બિટવીન લેટ મી ડિસ્કસ વિથ યુ દેટ યુ કેન સે દેટ અત્યાર સુધીનો સેશન તમને કેવો લાગ્યો? બરોબર જઈ રહ્યા છીએ આપણે, બરોબર ફોકસ કરીને ડિસ્કશન કરી રહ્યા છીએ. ક્વિકલી રાઇટ યોર વ્યૂઝ. ઓકે, મજા આવે છે બધાને? હા, તમારા ક્વેશ્ચન આન્સરનો પણ તમને સમય મળશે. હવે તમારો ફેઝ પણ સ્ટાર્ટ થઈ રહ્યો છે. ઓકે, સો વેરી ઇન્ટરેસ્ટિંગ એન્ડ રિસ્પોન્સીસ આઈ ગેટ ફ્રોમ યુ, દેટ ઇઝ વેરી ક્વિકલી. ઓકે, ચલો હવે આપણે મેઇન સેશન, મતલબ કે અત્યાર સુધી આપણે છે બેકગ્રાઉન્ડ છે ક્રિએટ કર્યું છે, ઓકે, પ્રીવિયસ સેશનનું સમઅપ, અને હવે આજે આપણે શું કોર ડિસ્કશન કરવાના છીએ એના તરફ થોડા જઈ રહ્યા છીએ. તો ગુસ્સાને હજુ પરમેનન્ટલી હિલિંગ તરફ, પરમેનન્ટ ટેકનિક તરફ જઈએ, બરાબર છે. તો ઇનએબિલિટી ટુ હેન્ડલ સિચ્યુએશન બાય મી, મતલબ કે હિન્દીમાં જો એને કહીએ કે મેરી અક્ષમતા કા પ્રદર્શન હી ક્રોધ હે, મતલબ કે કોઈ સ્થિતિ પરિસ્થિતિ કે જેને હું પ્રોપરલી હેન્ડલ નથી કરી શકતો એને આપણે ગુસ્સો છે એ કહી રહ્યા છીએ, બરાબર છે. હા, તો અત્યાર સુધી આપણે શું પ્રેક્ટિસ છે કે ભાઈ હાઉ ટુ હેન્ડલ અધર્સ, કીડી મરી ગઈ, બરાબર, હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ. તો અહીંયા આપણે હવે શું વાત કરવાના છીએ કે ભાઈ હું ગુસ્સાને છે અથવા તો જે સ્થિતિ પરિસ્થિતિને છે હેન્ડલ નથી કરી શકતો એટલા માટે છે મને ગુસ્સો આવે છે, બરાબર છે. ઓકે, સો એન એંગર ઇઝ અલ્ટિમેટલી સ્ટ્રેસ ઓર એંગર ઇઝ અ એક્સપ્રેશન ઓફ માય થોટ. શું લાગે છે, એંગર છે આપણે હાથમાં આવતો હોય છે, પગમાં આવતો હોય છે, હૃદયની અંદર આવતો હોય છે, કે એ મારા વિચારોનું એક્સપ્રેશન છે? રાઇટ યોર વ્યૂઝ ઇન ચેટ બોક્સ. શું લાગે છે, એંગર છે અલ્ટિમેટલી કઈ જગ્યાએ છે? મારા હાથની અંદર છે, પગની અંદર છે, કે મારા વિચારોની અંદર છે? શું લાગે છે? ઓકે, એ સર હું કઈ થોટ પ્રોસેસની અંદર. ઓકે, એક્ઝેક્ટલી, કે ભાઈ આપણે થોટ પ્રોસેસની અંદર છે એ એંગર છે એ આવે છે. ઓકે, તો વેરી ગુડ, યુ ઓલ આર સેઈંગ દેટ ભાઈ એંગર છે અલ્ટિમેટલી મારા વિચારોની અંદર જ છે. હવે આપણે સાચા છીએ ખોટા છીએ એ વસ્તુ આપણે આગળ જઈને ડિસ્કસ કરશું, બટ લેટ અસ ડિસ્કસ ઓન અવર થોટ્સ. ઓ, વી ફોકસ ઓન અવર થોટ. તો શું લાગે, થોટ્સ છે ક્યારેક ક્યારેક આવતા હશે કે આપણે 24 કલાક આવતા હોય? શું લાગે છે, રાઇટ યોર યુઝ? 24 કલાક. ઓકે, કન્ટિન્યુઅસ. ચલો, ભવ્યનું કેવું છે કે ભાઈ કન્ટિન્યુઅસ આવે છે. જિંકલ પણ એવું કહે છે કે 24x7. ભૂમિ, નિકિતા, માનસી, ધાર્મી, જરૂર નથી કે બધા ટીમ બનીને એક સરખો જ આન્સર આપવાનો. હા, નોરતા સ્ટાર્ટ થઈ ગયા છે એટલે આજે બીજું નોરતું છે બાય ધ વે. ઓકે, મોટાભાગનો એવો રિપ્લાય છે કે 24x7. અચ્છા, શું 24x7 મતલબ કે જાગતા ઊંઘતા પણ શું લાગે છે, વિચાર આવતા હશે? હા, તો ધારો કે ભવ્યભાઈ નું એવું કેવું છે કે ભાઈ આપણે 8 કલાક ઊંઘીએ છીએ, તો સાયકોલોજીના સર્વે પ્રમાણે તમે પણ આ રિસર્ચ કર છે ગૂગલ ઉપર કરી શકો છો, તો સપનું છે ને મોટામાં મોટું છે એ 20 મિનિટનું હોય, બરાબર છે, એનાથી નાના પણ હોય, પણ મોટા મોટું સપનું છે ને 20 મિનિટનું હોય.
આપને એવું લાગે કે સપનું છે એ ખૂબ લાંબુ હોય છે, પણ 8 કલાકની આપણી ઊંઘ છે તો શું લાગે? 8-8 કલાક આપણે છે એ સ્વપ્ન આવતું હશે, તો 8-8 કલાક તો સ્વપ્ન છે ના આવતું હોય તો શું લાગે? જ્યારે આપણે સ્વપ્ન નથી આવતું ત્યારે પણ આપણે વિચાર આવતા હશે એના ઉપર શું કેવું છે ઓડિયન્સ સ્ટુડન્ટ્સ? શું લાગે ત્યારે વિચાર આવતા હશે? યસ ઓર નો? કમેન્ટ બોક્સ અથવા તો તમે અનમ્યુટ કરીને પણ આન્સર આપી શકો. અચ્છા, અમુક લોકો સર ખ્યાલ નથી ઊંઘમાં કેમ ખબર પડે. સાચી વાત છે સર, આપણો કોન્શિયસ માઇન્ડ માં આવતા ન આવતા સબકોન્શિયસ માઇન્ડ તો ચાલુ જ હોય સર. ઓકે, સબકોન્શિયસ માઇન્ડ ની અંદર ચાલુ હોય. ઓકે, ખબર ન પડે આપણને પણ ચાલુ તો હોય જ. ઓકે, હા, વન મોર રિપ્લાય ફ્રોમ અભિષેક સર. મને તો એકવાર ઉઠ્યો ત્યારે હું, અચ્છા, 1 વર્ષ પછી જાય ગયા એવું લાગ્યું. અચ્છા, વેરી ફની. ઓકે, અચ્છા, શેર કરી શકો અભિષેકભાઈ શું બન્યું તું એકચ્યુઅલી? અભિષેક ખુંટ, ઓકે, ઇફ આઈ એમ ઓડિબલ યુ કેન અનમ્યુટ એન્ડ રિપ્લાય. અચ્છા, અભિષેકભાઈને એવું કેવું છે કે ભાઈ એમને એવું લાગ્યું કે પાસ્ટમાં છે જતા રહ્યા. હવે એનાથી આપણે અલગ આન્સર ચાંદની પરમાર તરફથી મળી રહ્યો છે કે હા, વિચારો તો ઊંઘ હોય, સ્વપ્નની પરિસ્થિતિ ના હોય ત્યારે આપણે આવતા જ હોય. અચ્છા, ચાંદની પરમાર, યુ કેન અનમ્યુટ એન્ડ એક્સપ્લેન હાઉ યુ કેન કેમ ટુ ધીસ કન્ક્લુઝન. તમને કેમ એવું લાગે છે કે ભાઈ ઊંઘમાં પણ વિચાર આવવાની ક્રિયા છે એ ચાલુ જ હોય? અચ્છા, અનમ્યુટ કરીને એક્સપ્લેન કરી શકો. હા, બોલો, વેલકમ. ઘણીવાર એવું થતું હોય છે કે આપણે આખા દિવસનું જે કાંઈ પણ બન્યું હોય છે ને, જે પણ ઘટના હોય છે કે ક્રિયા હોય છે, એ આપણે રાત્રે રિકોલ કરતા હોય એવું લાગતું હોય, અને ઘણીવાર એ બધું મિક્સઅપ થઈને આપણે એમ લાગે કે ડ્રીમના ફોર્મમાં આપણે પ્રેઝન્ટ કરતા હોઈએ છીએ. કે કોઈ સાથે ઝઘડો થયો હોય તો ઘણાને જેમ કે રાત્રે ઊંઘમાં બોલવાની પણ આદત હોય. ખૂબ સરસ. હા, એટલે મને, હું નાનકડી હતી ત્યારે એવું બહુ થતું, હવે જો કે એવી આદત નથી, પણ વિચારો તો ઘણી વાર એમ કે મને એવી ટેવ છે કે ક્યાંય પણ બહાર જવાનું હોય ને તો આપણે એક્સાઇટેડ ના ફોર્મમાં હોય કે કાલે આપણે બહાર જવાનું છે તો ત્યાં જઈને આમ કરશું તેમ કરશું, એટલે આખી રાત પછી એ વિચારમાં ઊંઘ જ ના આવે એમ. ખૂબ સરસ, થેન્ક યુ. અચ્છા, વ્યાસ સર, હજી એક વસ્તુ કહો. અચ્છા, વાંધો નહીં, પછી. હા, બોલો બોલો, કન્ટિન્યુ. આપણે કોઈ ઉતાવળ નથી, એવું છે તો એક ટોપિક આપણે બીજા સેશનમાં પણ કન્ટિન્યુ કરશું. હા, બોલો. સર, હું તમને કહું વિચાર કઈ રીતના ચાલુ ને એનું મારી પાસે પ્રૂફ છે. ઘણા એને ડિસિઝન પેન્ડિંગ હોય. માની લ્યો કે હમણાંની જ વાત છે કે થોડાક દિવસો પહેલા અમને એક હારે 5 અસાઇનમેન્ટ ઉપર આવ્યા હતા, ઉપરથી એક હારે આવ્યા હતા, બરોબર છે? બરોબર. રાતના હું તો પહેલા મેં વિચાર્યું હતું કે કાલે સૌથી પહેલા કયું કરીશ કે એના પછી કયું કરીશ. બીજે દિવસે સવારે ઉઠો ને તમારા મનમાં આખી લાઈન તૈયાર હતી કે પહેલા આ કરું છે, પછી આ કરું, પછી આ કરું. આપણું હાર્ટ વચ્ચે વચ્ચે રેસ્ટ લે છે પણ આપણું માઇન્ડ છે ક્યારે રેસ્ટ નથી લે. અચ્છા, તમે અનમ્યુટ કરીને એક્સપ્લેન કરી શકો તમે આ લોજિક અથવા તો કન્ક્લુઝન ઉપર કઈ રીતે પહોંચ્યા? સર, આપણું હાર્ટ છે એમાં સિસ્ટોલ ડાયસ્ટોલ ને જે પેલો પીરિયડ હોય ને વચ્ચે માઇક્રો સેકન્ડ જેટલું છે ને આપણું હાર્ટ રેસ્ટ લે છે, એ સાયન્ટિફિક પ્રૂવ છે. પણ માઇન્ડ છે ત્યારે આપણે લાઈફમાં, આપણે જ્યાં સુધી આપણી ડેથ ન થાય ને ત્યાં સુધી આપણું માઇન્ડ કોઈ દિવસ છે સ્ટોપ નથી થતું એના થિંકિંગ ને એનું બધું. ઓકે ઓકે, વેરી ગુડ, થેન્ક યુ ફોર રિપ્લાય એન્ડ પ્રેઝન્ટિંગ યોર વ્યુઝ. અચ્છા, તો આ તમે સ્ટડી કર્યું એટલે તમને ખબર પડી, પણ આપણે ઇન જનરલ લોજિકલી એને જો સમજવું હોય, બરાબર છે, તો હું એક સેન્ટેન્સ બોલી રહ્યું છું, ધ્યાનથી સાંભળજો. ફોર એક્ઝામ્પલ, કે આપણે ઊંઘની અંદર છીએ તો રાતે જે પોસ્ચરની અંદર સૂઈએ છીએ શું લાગે છે? સવારે એ જ પોસ્ચરની અંદર ઉઠીએ છીએ? રિપ્લાય યસ ઓર નો. જે ધારો કે દાવા પડખે આપણે સૂતા હોઈએ છીએ તો સવારે ઉઠીએ તો પોસ્ચર આપણું છે એ ચેન્જ થઈ ગયું હોય છે, બરાબર છે? તો એનો મતલબ શું થયો? આપણો પોસ્ચર ચેન્જ કરવા માટે મોટાભાગનો રિપ્લાય છે નો આવી રહ્યો છે, છતાં પણ કોઈને ડાઉટ હોય તો પૂછી શકો છો, બરાબર છે? તો જો આપણું પોસ્ચર છે એ ચેન્જ થઈ ગયું છે, એનો મતલબ કે મારું પોસ્ચર છે એ ચેન્જ કરવા માટે પણ મારે વિચારની છે એ જરૂર છે, શું લાગે છે? બરાબર છે? હા, ફોર એક્ઝામ્પલ, કે આપણે સવારે અથવા તો રાતે છે એ સૂતા હોય ત્યારે ગોદડું ના ઓઢેલું હોય, હવે શિયાળો જેમ જેમ આવતો જશે તો બને કે ભાઈ રાતે છે ખૂબ ઠંડી પડે તો આપણે છે ગોદડું છે ઓઢી લઈએ, પણ આપણે સવારે છે ખબર પડે ને કે ભાઈ ના, મેં છે ગોદડું છે એ ઓઢી લીધું છે. એનો મતલબ કે વિચાર આવવાની ક્રિયા તો છે કન્ટિન્યુઅસલી ચાલુ જ હતી, બરાબર છે? હા, અભિષેક કોટે એવું કહે છે કે ક્યારેક તો નીચે પડી ગયા હોય છે. ઓકે, વેરી ગુડ.
કઈ વાંધો નહીં. હા, પણ એવું બનતું હોય છે. એનો મતલબ કે મારા વિચારની અંદર બરોબર છે શું ચાલી રહ્યો છે, હું ઓબ્ઝર્વ છે નથી કર્યો. સો અલ્ટિમેટલી ધ કન્ક્લુઝન ઇઝ ધ અવર થોટ ઇઝ કન્ટિન્યુઅસ. મતલબ કે આપણે જાગીએ છીએ કે ઊંઘમાં છીએ, બરોબર છે, ઇવન કોમામાં છે એ વ્યક્તિને પણ વિચાર આવી રહ્યા છે. એવું આપણે કઈ રીતે કહી શકીએ કે કોમાની અંદર જે વ્યક્તિ છે એને વિચાર આવે છે, એટલા માટે તો આપણે ટ્રીટમેન્ટ માટે પ્રયત્ન કરી રહ્યા છે. એની અંદર પ્રોબ્લેમ એટલો છે કે એની અંદર જે વિચારની જે ક્રિયા છે એ એક્સપ્રેસ નથી થઈ રહી, પણ વિચાર તો છે એ આવી જ રહ્યા છે. સો એટ પ્રેઝન્ટ અવર કન્ક્લુઝન ઇઝ દેટ વિચાર આવવાની ક્રિયા છે 24x7 એન્ડ થ્રુ આઉટ ધ લાઈફ, બરાબર છે. એની અંદર એક મોમેન્ટ માટેનો પણ બ્રેક છે એ નથી આવતો. હવે એ સમજીએ કે ભાઈ આપણે શું કામ વિચારને છે એ વચ્ચે ઇન્ટ્રોડ્યુસ કર્યું, બરાબર છે. તો આપણે કનેક્ટ કર્યું હતું ને કે ભાઈ અલ્ટિમેટલી જે ગુસ્સો છે, જે એંગર છે, એ મારા વિચારની અંદર જ છે. તો આપણે જોઈએ કે વિચાર અથવા તો ગુસ્સાના સોર્સિસ એ કયા કયા છે. તો તમે પ્રીવિયસ સેશનની અંદર પારસ સર સાથેના સેશનની અંદર વાત કરી હતી કે ભાઈ આપણે વિચારથી બીજા વ્યક્તિ સાથે બિહેવ કરી છે, અને આપણા વિચારોથી જ છે એ નેચર અથવા તો પ્રકૃતિ સાથે છે એ વર્ક કરી છે, બરાબર છે. તો હવે ગુસ્સાવા માટેના એક બે રીઝન છે તમારી સામે છે, મૂકું છું કે અનેબલ ટુ હેન્ડલ સિચ્યુએશન બાય મી. ફોર એક્ઝામ્પલ, અને આપણે સમજીએ સ્ટેપ બાય સ્ટેપ. ફોર એક્ઝામ્પલ કે એકાદ વીક પહેલા મારે કોઈ એક રિલેટિવને ત્યાં બેસવા જવાનું થયું. આ રિયલ ઇન્સિડન્ટ છે એ તમને કહું, બરાબર છે. તો હવે ત્યાં સોસાયટી છે, એ પેક સોસાયટી હતી, અને બાળકો છે એ સોસાયટી અંદર રમતા હતા. હજુ ઇન્ટરેસ્ટિંગ છે કેની કમ્પેરિઝનમાં તમારાને કનેક્ટ કરવાનું છે, કયા પોઈન્ટ છે. અનેબલ ટુ હેન્ડલ સિચ્યુએશન બાય મી, મતલબ કે મારી અક્ષમતાનું પ્રદર્શન જ ક્રોધ છે, હું જે સ્થિતિને હેન્ડલ નથી કરી શકતો એ જ ક્રોધ છે. તો હવે ત્યાં ઘણા બધા બાળકો છે એ રમતા હતા, છોકરાઓ. તો હવે ત્યાં એક આરવ કરીને છોકરો હતો, લગભગ એની એજ 10 યર એપ્રોક્સ હશે. તો એ છે સાયકલ ચલાવતો હતો, બરાબર છે. અને બીજા 4-5 વર્ષના નાના જે બાળકો હતા એ પણ રમતા હતા. હવે આરવની પર્સનાલિટી કેવી આખા સોસાયટીની અંદર, કે ભાઈ નોટોરિયસ છે એ બોય છે, કે ભાઈ આખા સોસાયટીમાં બધા લોકો છે એનાથી કંટાળી ગયા છે. તો એ બધાને હળી જ કરતો હોય, બરાબર. તો એ શું કરતો હતો, સાયકલ છે ને જાણી જોઈને બ્રેક વગર ની રાખે. હવે ત્યાંથી છે એ ઘણા બધા નાના બાળકો છે ફૂલ રેકેટ છે રમતા હોય છે, બેડમિન્ટન ને એવું બધું. તો જાણી જોઈને છે ને બાળકોની પાસેથી ચાલે, અને થોડોક છે ને 4-5 ઇંચ છે દૂર સાયકલ ચલાવે, 1/2 ફૂટ જેટલી. તો હવે નાના બાળકો છે તો ડરી જાય, ડરી જાય એટલે સાયકલ સાથે જાણી જોઈને અથડાય. હવે એની સાથે છે એ ઝઘડો કરે, બરાબર છે. હવે એને બહુ એની અંદર મજા આવતી હતી. તો હવે આમાં શું થયું, બધા લોકો છે કંટાળી ગયા. પણ હવે કોઈ એક ભાઈ હતા, બરાબર, મતલબ કે મારા અંકલ જે હતા, એ પણ આ ટાઈપના ઘણા બધા ઇન્ટરેસ્ટિંગ મોટિવેશનલ કે સારા સેશન છે અટેન્ડ કરતા હોય છે, બરાબર છે. તો એ આરવને જઈને બધા લોકો છે જનરલી તોછડાય છે એની સાથે વાત કરતા હોય, એટલે એનો ગુસ્સો છે એ વધારે આવે. પણ હવે એ જે અંકલ હતા, અમારા જે રિલેટિવ હતા, એને એની સાથે પ્રેમથી વાત કરી કે બેટા નાના બાળકો છે, બરાબર છે. તો એની સાથે એટલી સરસ એને સન્માનપૂર્વક વાત કરી, બરાબર છે, એનું ભણવાનું શું ચાલે છે, એના ક્લાસરૂમની અંદર છે, એના સ્ટડી રિલેટેડ થોડી વાત કરી, બરાબર છે. તો એની પ્રત્યે મતલબ કે એકદમ સન્માનપૂર્વક એની સાથે વાત કરી, અને એને કીધું બેટા તું થોડી વખત છે અમે થોડા દૂર જતા રહીએ છીએ, અને તું પણ આટલી બાઉન્ડ્રીની અંદર જ છે, એ થોડું સોસાયટીના મતલબ કે અડધા પાર્ટની અંદર તું રમજે, બરાબર છે. તો એટલું કહેવાથી પછી છોકરો છે બીજા કોઈને હેરાન કરતો જ નહીં, બરાબર છે. તો અહીંયા હું એવું નથી કર્યો કે આનાથી ગુસ્સો હેન્ડલ થઈ ગયો, અહીંયા હું એવું કહું છું કે એ વ્યક્તિથી પરિસ્થિતિ હેન્ડલ થઈ ગઈ, એટલા માટે એ વ્યક્તિ મતલબ કે મારા અંકલને છે ગુસ્સો ના આવ્યો, બરાબર છે. હું એવું નથી કહેતો કે દરેક વખતે એને ગુસ્સો છે નથી આવતો, પણ જ્યારે જ્યારે કોઈ વ્યક્તિ છે એ પરિસ્થિતિને હેન્ડલ કરી શકે છે, બરાબર છે, તો એ પરિસ્થિતિની અંદર તમને ગુસ્સો છે એ નહીં આવે, બરાબર છે. દેટ ઇઝ ધ વન રીઝન. એન્ડ ધ સેકન્ડ રીઝન ઇઝ ધ ડાઉટ ઓન ઇન્ટેન્શન, મતલબ કે મારા ઇન્ટેન્શન ઉપર છે. જો મને કોઈને ડાઉટ આવે બીજાના ઇન્ટેન્શન ઉપર, મને ડાઉટ આવે તો મને છે ગુસ્સો આવતો હોય છે, બરાબર છે. ફોર એક્ઝામ્પલ કે તમે રોડ ઉપર છે જઈ રહ્યા છો, બરાબર, અને બાજુમાંથી કોઈ આંધળો વ્યક્તિ નીકળે છે, બરાબર, જેને કાળા ચશ્મા છે લગાવેલા હોય છે અને હાથની અંદર લાકડી હોય છે, અને એને રોડ ક્રોસ કરવો હોય પણ એની અંદર ડિફિકલ્ટી એને થતી હોય છે. ઓકે, તો હવે આપને એમ લાગે લાવને હું એને હેલ્પ કરું. તો હવે એ એમને હેલ્પ કરવા જાય છે, બરાબર, હેલ્પ કરવા જાય છે. તો રોડ ક્રોસ તમે એને કરાવી દો છો, આંધળો માણસ હોય છે. જેવા રોડની સામેની સાઈડ પહોંચે એટલે વ્યક્તિ છે આંખ ઉપરથી ચશ્મા કાઢી અને ઉલાડીને ફેંકી દે છે, અને આપને એવું લાગે છે કે જો મામું બનાવ્યા. તો આપણે હેલ્પ કરતા હતા ત્યારે તો આપણે એના ઉપર ઇન્ટેન્શન ઉપર ડાઉટ નહોતો, આપણે એવું લાગે ના એ વ્યક્તિ સાચેમાં છે આંધળો છે એટલા માટે છે એ લાવું એને હેલ્પ કરું. પણ જેવું આપણે એના ઇન્ટેન્શન ઉપર ડાઉટ ગયો કે લે એને તો મારી સાથે મજાક કરી, બરાબર છે, મને એ મારી સાથે મજાક કરી,
તો આપણા એના ઇન્ટેન્શન ઉપર ડાઉટ થયો આપણે કે ભાઈ એને મારી સાથે છે આવું બિહેવ કર્યું એટલા માટે હવે મારે એના ઉપર છે ગુસ્સો થવું છે. તો જ્યારે જ્યારે મને કોઈના ઇન્ટેન્શન ઉપર ડાઉટ થાય છે ને ત્યારે ત્યારે છે મને ગુસ્સો આવે છે. ઓકે, સો દેટ ઇઝ ધ ટુ મેઇન રીઝન દેટ વી ગેટ એંગર ઇન ધીટ સિચ્યુએશન. ઓકે, ચલો હવે તમારા તરફથી છે કે તમને કઈ કઈ પરિસ્થિતિમાં ગુસ્સો આવે છે હવે આપણે એના ઉપર ડિસ્કસ કરીએ. હા બોલો. ઓકે, હવે સર આ હે ને આ વસ્તુ થોડીક હિસ્ટ્રીમાં થઈ ગઈ, બરોબર છે? આ વસ્તુ થોડીક જૂની થઈ ગઈ મારા માટે. ગુડ. હું LKG થી 8th સ્ટાન્ડર્ડ સુધી સેન્ટ મેઝમાં ભણ્યો છું, બરોબર? હા. તો એમાં એવું હતું કે એ સ્કૂલથી મને અત્યારે નફરત છે, બરોબર છે? મને આજની તારીખ એની પર ગુસ્સો આવે, બરોબર છે? એનું કારણ છે એ તમને કહું. બોલો. એમાં હું જ્યાં જેટલા વર્ષો રહ્યો ને એમાં જેટલો હું સીધો ચાલ્યો ને સાહેબ, જેટલો સીધો, એકલી વાર મારું કેરેક્ટર એસાસિનેશન થયું, કેરેક્ટર એસાસિનેશન કે ને જી. સમજી ગયો, બરોબર છે. તો પછી કેવું થયું કે છેલ્લા 4-5 વર્ષ છે ને મને એમ થયું કે ના ભાઈ હવે સહન નથી થાય, કારણ કે જો સર એ લોકોને સમજવું જોઈએ કે ભાઈ આ ભાઈ ગુસ્સો નથી કરતો, તમારે મૂકી દેવું જોઈએ એમ કેરેક્ટર એસાસિનેશન કરો, બરોબર છે? બરોબર છે. હું સામો થયો તો બધા પાસે મારી હામું થઈ ગયા, બરોબર છે? મારા પપ્પાની આ વાત ખબર છે. એક્ઝેક્ટ. પછી મને ત્યાંથી કાઢી લીધો. પછી અહીંયા જેટલા ફેકલ્ટીઝ હતા ને એ લોકો મારી પર ગુસ્સો રાખતા કે જો ભાઈ આ કઈ સહન નથી કર્યું, પણ એને કઈ સાહેબ અમે પેલા 4-5 વર્ષ સહન કર્યું એનું. બરોબર છે, બરોબર ને? હા હા. ઇન્ટેન્શન એનું ખોટું નથી તો વાત બરોબર છે, પણ જો ભાઈ ઇન્ટેન્શનલી કરતા હોય એવું, બરોબર છે, બાકી પાછા બધા માથે ચડતા હોય, બરોબર, તો પછી ગુસ્સો આવે જ ને. હા હા, ખુબ સરસ. હા, તો એમાં એમાં પાછું ખબર છે કેવું કે ત્યાંના જેટલા મારા ક્લાસમાં ક્લાસમેટ્સ હતા ને, મારે કહેવાય તો નહીં આ વાત, એ લોકોને આજની તારીખે એવું લાગે છે કે હું કઈ હજી હું હજી બહુ નાની વાતે ગુસ્સો કરું, પણ એ વસ્તુ ખોટી છે અને મને એ વસ્તુથી હજી નફરત થાય. લ્યો ને સાહેબ. ઓકે, ખૂબ સરસ. પણ હવે હું ગુસ્સો નથી કરતો, કારણ કે મેં તમને હમણાં થોડીક વાર પહેલા કીધું કે એના એના ઓલા પર્સપેક્ટિવ થી જોવાય, પણ એમાં એ લોકો ખોટા તો છે, કારણ કે એ લોકોને સમજવું જોઈએ કે ભાઈ હું કઈ સિચ્યુએશન થી ગુજરો છું ને ત્યારે આટલો હું કે અહીંયા સુધી પહોંચ્યો છું એમ. ખૂબ સરસ. હવે તમે એકદમ લાઈવ એક્ઝામ્પલ ભવ્ય આપ્યો અને રિયલ લાઈફ એક્ઝામ્પલ છે, તો નાના મોટા અંશે છે બધા સાથે આ પરિસ્થિતિ છે બનતી જોઈએ. આઈ એમ એગ્રી વિથ યોર ઇન્સિડન્ટ. અને સર ઈ છોકરાઓ કરે ને કેરેક્ટર એસાસિનેશન તો હજી હેમજા. ઓકે, પાછા બધા જે સાહેબો ઈ પાછા મારી માથે ચડી જાય મારી સાઈડ લેવા કરતા, હેમજા સાહેબ તમે. ઓકે, એગ્રી. એમાં પછી માણા અનસ્ટેબલ થાય કે ન થાય તમે જ કહો સર. તો હવે જો ભવ્ય આજ આપણે પરિસ્થિતિને સમજવાનું છે, બરાબર છે? હવે જો આ પરિસ્થિતિને એનાલિસિસ કરે તો અહીંયા હું ક્યાંય એવું કન્ક્લુઝન નથી લઈ રહ્યો કે સામેવાળા વ્યક્તિ સાચા હતા કે ખોટા હતા, બરાબર છે? હવે તમે જો ડાયાગ્રામ પ્રેઝન્ટેશન ઉપર જોઈ શકો છો, ફોર એક્ઝામ્પલ કે કોઈ એક વ્યક્તિ છે, બરાબર, હું એક ડાયાગ્રામથી તમને સમજાવવાનો પ્રયત્ન કરું, બરાબર છે? ધારો કે આ એક વ્યક્તિ છે, બરાબર છે? ધારો કે એ બહુ ગુસ્સો કરે છે અથવા તો એને મારી સાથે એવું બિહેવ કર્યું કે જેનાથી હું હર્ટ થયો. ઓકે, તો હવે બિહેવિયર વિથ અધર, તો બીજાએ તો એનું ગુસ્સો કરવાનું કામ છે કરી દીધું, હવે એનાથી મેં મારા વિચાર છે એ પ્રભાવિત થયા અને મને ગુસ્સો છે આવ્યો, બરાબર છે? ઓકે, તો હવે આની અંદર તમે જોઈ શકો છો, ફોર એક્ઝામ્પલ કે ઘણા બધી વખત હું આ એક્ઝામ્પલ છે શેર કરતા હોઉં છું, ધારો કે કોઈ એક વ્યક્તિ છે, હવે તમે નાના હશો ત્યારે કોઈ વ્યક્તિએ તમને કંઈ કીધું હશે અને તમને અત્યાર સુધી યાદ હશે અને તમને એ હેરાન કરતો છે, શું લાગે છે? આવું ક્યારેક બને છે કે નથી બનતું? તમે ક્યારેક નાના હશો એની વાત તો ભૂલી ગયો, પણ હા, જ્યાં મોટી વસ્તુ હોય ને કે ભાઈ તમને લોકો જજ કરવા માંડે, ઓકે, એ વસ્તુ ખોટી છે, કારણ કે જો તમારી ઉપર ઉપરા ઉપરી ખોટું થતું હોય તો તમે કોકને કોક ગુસ્સો કરવા. હવે જો તમને એક વાત સમજાવું સર, પાકિસ્તાન છે, બરોબર, એ વારે વાર હમલો કરે રાખે ઇન્ડિયા પર, તો આપણે કઈ શાંત થોડક બેઠા રહેવાના છે? નહીં નહીં, ચોક્કસ આપણે શાંત નહીં બેસીએ, પણ હું એવું કહું છું કે જ્યાં સુધી યુદ્ધ નથી થતું. અત્યારે નેશનલ ઇસ્યુ સોલ્વ કરવા માટે અહીંયા નથી બેઠા, એના ઉપર પણ ચોક્કસ ડિસ્કસ કરી જ શકાય. એક્ઝામ્પલ છે, ખાલી મેં પોતાની જાતને કમ્પેર કર્યું. હવે જોઈએ ને તો જે નેશનલ ઇસ્યુ છે ને, બે કન્ટ્રી વચ્ચે ઇસ્યુ છે ને, હકીકતમાં જોશો ને તો ફેમિલી અંદર પણ એ જ ઇસ્યુ છે. જો તમને એક રિયલ એક્ઝામ્પલ આપું અને પછી તમારા ક્વેશ્ચનનો આન્સર આપું, બરાબર છે? ઘણી વખત આપને એવું બનતું હોય. હા, યસ
સર, આપ જ્યારે કોઈ આપણને ગુસ્સો કરાવડાવે કે કોઈ આપણા પર ગુસ્સો કરે, તો એટલે એ વસ્તુ તો હું નથી કરી શકતી, ઓકે પણ આપણે એક વખત ટ્રાય કરી શકીએ કે આપણે એને સમજાવીએ સામો ઓકે ગુસ્સો કર્યા વગર. જેમ કે આપણી ભાષામાં કહીએ તો કોઈ માનો કે એમ કરે કે આપણી સડી કરે ટાઈપ, તો આપણે સીધો ગુસ્સો કરીએ ઓકે કે પછી સામે સડી કરવાનો ટ્રાય કરીએ. ઓકે તો સર, હા એવો કોઈ રિસ્પોન્સ કે એવું કઈ વસ્તુ છે કે આપણે કે ગુસ્સો ના કરીએ અને આપણે એને સામે સિચ્યુએશન સમજાવીએ કે પછી આજ પછી આપણી સિવાય કોઈ સાથે આવું ના કરે ઓકે કદાચ, ઓકે તો આની અંદર અને જો આપણે ઘણા ઈ તે રોંગ ઇન્ટેન્શન થી કે એને ધમકાવીને નહીં, પણ શાંતિથી. આ વસ્તુ હું ઈ નથી કરી શકતી, બટ મારા મગજમાં થોટ છે કે કદાચ કરવું જોઈએ આપણે. હા હવે જો એને સરસ એક્ઝામ્પલ થી સમજી હતી બેન, તો બીજાએ કોઈ મારી સાથે બિહેવ કર્યું, બરાબર છે? હવે ધારો કે ક્લાસની અંદર સિચ્યુએશન છે કે ભાઈ ક્લાસની અંદર તમે કોઈ ફ્રેન્ડ વચ્ચે છે, તમારો ઝઘડો થઈ ગયો અને મારા મારું ઉપર આવી ગયા. હવે તમને એવું ધ્યાન જાય છે કે ભાઈ પાછળ તો પ્રિન્સિપલ સર ઊભા છે, શું લાગે છે તમારો ઝઘડો છે કન્ટિન્યુ રહેશે કે સ્ટોપ થઈ જશે? થિંક એન્ડ રિપ્લાય, શું લાગે છે? સ્ટોપ થઈ જશે. સ્ટોપ થઈ જશે. તો એનો મતલબ કે ગુસ્સો છે એ ઓટોમેટિક આવે છે કે હું ડિસિઝન લઈને કરું છું, શું લાગે છે? રાઇટ યોર વ્યૂઝ. ગુસ્સો છે એ ઓટોમેટિક આવે. હા ડિસિઝન લઈને ઓકે જો હદ પાર થઈ જાય તો ઓટોમેટિક આવી જ જાય, બાકી આપણે એક્ઝેક્ટલી. ડિસિઝન લઈને કરતા હોય. ફોર એક્ઝામ્પલ સિચ્યુએશન એક્સપ્લેન કરો. હા સર, મારી સિચ્યુએશન કહું ને, આખું ગામ માથે ચડે જ યાર, બરોબર છે? કોઈ તમારી સાઈડ નો લે, ઓકે તમે સાચા હો તોય. ઓકે ઓકે તો હવે આપણે એને સમજીએ કે ભાઈ ગુસ્સો છે ઓટોમેટિક આવે, કે ભાઈ આપણે ડિસિઝન પૂર્વક કરી છે. અહીંયા આપણે એ ડિસ્કસ નથી કરી રહ્યા કે ગુસ્સો સારો છે કે ખરાબ છે, બરાબર છે? તો જો ફોર એક્ઝામ્પલ કે ભાઈ તમે તમારા ધારો કે બર્થડે ની કાર તમને ગિફ્ટમાં આપેલી છે, બરાબર, તમારા પપ્પાએ. હવે તમે છે કાર લઈને જઈ રહ્યા છો, બરાબર છે, અને તમારી ફર્સ્ટ ડ્રાઈવ હોય છે. હવે તમે કાર છે લઈને જઈ રહ્યા છો, તો પેલી જ ડ્રાઈવમાં છે કાર તમારો વાંક નથી, સામેથી કોઈક ભટકાડે છે કાર, બરાબર છે? હવે એ કાર ભટકાડે છે, તમને મનમાં કંઈક ને કંઈક વિચાર આવવા માંડે છે, ગુસ્સો આવે છે, નેચરલ છે, બરાબર છે? હવે કાર અથડાઈને જેવા તમે ઉતરીને બહાર નીકળ્યા ને, જોયું તો તમારા સામે તમારા અંકલની જ ગાડી હતી ભટકાણી હતી, તો શું લાગે છે, ગુસ્સો આવશે કે સ્ટોપ થઈ જશે? રાઈટ રિપ્લાય ઇન ચેટ બોક્સ ઓર યુ કેન સે. સર, આપણે કેમ ઇફેક્ટ એક્સેપ્ટ નથી કરી શકતા કે ગુસ્સો કરવાથી આ ઓકે ચેન્જ નહીં થાય? કાર જે તૂટી ગઈ છે એ ચેન્જ ગુસ્સો કરવાથી નહીં થાય. નહીં, હું અલગ પર્સપેક્ટિવ પર હેતવી બેન વાત કરી રહ્યો છું કે ભાઈ કાર તૂટી એનું હું ડિસ્કશન નથી કરી રહ્યો. હું અહીંયા એ ડિસ્કશન કરી રહ્યો છું કે ગુસ્સો આવ્યો એ મારા વિચારની અંદર ઓટોમેટિક આવ્યો કે ડિસિઝન પૂર્વક આવ્યો. જો ઓટોમેટિક આવ્યો તો સામે કોઈ પણ વ્યક્તિ હોત, મારા અંકલ હોત કે કોઈ પણ હોત, તો ગુસ્સો છે એ કન્ટિન્યુ રહેવો જોઈએ તો ને, પણ કન્ટિન્યુ છે એ નથી રહેતો. એનો મતલબ કે મારી પાસે એવી ચોઇસ છે કે નહીં એ વસ્તુ ઓબ્ઝર્વ કરવાની છે કે મારે ગુસ્સો કરવો કે ના કરવો, એ પણ એના ઉપર ચર્ચા કરી રહ્યા છીએ. બહાર તો ઇન્સિડન્ટ જે બનવાનો તો એ બની ગયો, પણ મારી ઉપર એવી કોઈ ચોઇસ છે કે નહીં મારે ગુસ્સો કરવો કે નહીં, અથવા તો ગુસ્સો છે એવું ડિસિઝન પૂર્વક કરીએ છીએ. અહીંયા હા આપણે સર, એ હું વાત પણ એ જ કહું છું કે જો આપણે આપણે આ સિચ્યુએશનમાં કેમ ગુસ્સો જ કરીએ, બીજું ઓકે ડિસિઝન કેમ નથી લેતા. અચ્છા, ઈ તો હવે એ વિચારોની રિસ્પોન્સિબિલિટી કોની? મારા વિચારની અંદર જે વિચાર આવી રહ્યા છે મારા બ્રેનની અંદર, તો એ વિચાર કરવાની રિસ્પોન્સિબિલિટી કોની? હું એ વાત ઉપર ડિસ્કસ કરી રહ્યો છું. મારી ઓકે તો જો જો એ વિચારોની રિસ્પોન્સિબિલિટી મારી છે, તો સામેવાળો જેટલી વખત છે મિસબિહેવ કરશે, બરાબર છે, તો જેટલી વખત હું મારા વિચારોનું ધ્યાન આપી શકીશ કે મારા વિચારોની જવાબદારી મારી જ છે, તો એની સાથે મારે રિએક્શન આપવું, ઇનર રિએક્શન આપવું કે રિસ્પોન્સ આપવું છે, હું નક્કી કરી શકીશ, બરાબર છે? અહીંયા હું એવું નથી કર્યો કે સામેવાળો વ્યક્તિ છે એ સાચો છે. હવે બીજી વાત, ભવ્યભાઈની તરફથી જે ક્વેશ્ચન હતો, સ્કૂલવાળો ઇન્સિડન્ટ, બરાબર છે? હવે બીજી વસ્તુ, તમે ક્યારે ગુસ્સો કરો છો? તમે કમ્ફર્ટેબલ હોય ત્યારે ગુસ્સો કરો છો કે અનકમ્ફર્ટેબલ હોય ત્યારે તમે ગુસ્સો કરો છો, શું લાગે છે? અનકમ્ફર્ટેબલ ત્યારે કરું, પણ સર જો ગુસ્સો ન કર્યો હોત ને તો એ હા લોકો કરતા જ જાત કરતા જ જાત. આ તો મારા પપ્પાએ કંટાળી ગયા હતા ને કીધું કે ભાઈ મૂકી દે સ્કૂલ હવે. હા, ખૂબ સરસ. આપણે એના ઉપર ડિસ્કસ કરીએ છીએ. એનો બીજો કોઈ રસ્તો હતો નહીં સાહેબ, જો હું શાંત રહેત ને તો હેરાન કરે રાખત મને. ઓકે, આપણે એના ઉપર જ ડિસ્કસ કરી રહ્યા છીએ કે ભાઈ આપણી પાસે કોઈ ઓપ્શન હતો કે નહોતો. તો મોટા ભાગનો રિપ્લાય આવી રહ્યો છે કે ભાઈ આપણે અનકમ્ફર્ટેબલ હોય ત્યારે જ ગુસ્સો કરીએ છીએ. અચ્છા, આપણાથી ગ્લાસ તૂટી જાય કે આપણે ગ્લાસ તોડીએ, કાચનો ગ્લાસ આપણે રસોડામાંથી ગ્લાસ લઈને કે કઈ વસ્તુ લઈને આવતા હોય, તો આપણાથી ગ્લાસ તૂટી જાય કે આપણે ગ્લાસ તોડીએ, શું લાગે છે? આપણાથી તૂટી જાય. અચ્છા, આપણા ઘરે જો કોઈ કામ વાળી આવતી હોય, બરાબર છે, અથવા તો કામ અથવા તો હેલ્પ કરવા માટે કોઈ આવતું હોય, તો એ એનાથી ગ્લાસ ભૂલથી તૂટી જાય કે એ ગ્લાસ તોડે, આપણે શું રિપ્લાય કરીએ છીએ? કે એને તો ગ્લાસ
તોડી નાખ્યો, મતલબ કે આપણે એના ઇન્ટેન્શન ઉપર ડાઉટ કરીએ છીએ કે ભાઈ એને જાણી જોઈને ગ્લાસ તોડી નાખ્યો. જ્યારે આપણે શું કહીએ છીએ કે ભાઈ મારાથી ભૂલથી ગ્લાસ તૂટી ગયો, એના પાછળનું શું રીઝન છે કે હું મારું ઇન્ટેન્શન જોઈ શકું છું કે ભાઈ મારા હાથ ભીના હતા, બરોબર, લપસી ગયો, અથવા તમારા વિચારોમાં બીજું કંઈક ચાલતું હતું. પણ બીજો વ્યક્તિ એવું કરે છે ત્યારે શું હું જોઈ શકું છું કે એનો પણ કદાચ હાથ ભીના હશે, એને પણ પગમાં ઠેસ વાગી ગઈ હશે, અથવા તો બીજું કાંઈ પણ રીઝન હશે જેનાથી છે એ ગ્લાસ તૂટી ગયો. તો જ્યારે હું અનકમ્ફર્ટેબલ હોઉં છું ત્યારે જ છે હું ગુસ્સો કરું છું. તો શું લાગે છે સામેવાળા સ્કૂલના અથવા તો એક્સ વાય ઝેડ કોઈ પણ વ્યક્તિ હોય, આપણે સ્કૂલને ઇન્ટેન્શન અથવા તો એના ઉપર આપણે એ ડિસ્કસ નથી કરી રહ્યા કે એ જ લોકો પ્રોબ્લેમમાં હતા, પણ તમને જે પણ વ્યક્તિ પ્રત્યે ગુસ્સો આવતો હોય, શું લાગે છે એ વ્યક્તિ કમ્ફર્ટેબલ હશે ત્યારે ગુસ્સો કરતો હશે કે અનકમ્ફર્ટેબલ હશે ત્યારે ગુસ્સો કરતો હશે? શું લાગે છે? થિંક એન્ડ રિપ્લાય. ઓકે, હા, ખૂબ સરસ, તમારા તરફથી રિપ્લાય આવી રહ્યા છે કે ભાઈ એ વ્યક્તિ પણ અનકમ્ફર્ટેબલ હશે ત્યારે ગુસ્સો કરતો હશે. તો એક તો વસ્તુ એ કન્ફર્મ થઈ ગયું કે અનકમ્ફર્ટેબલ સામેવાળો વ્યક્તિ હશે ત્યારે જ છે ગુસ્સો કરતો હશે, બરાબર છે. ફોર એક્ઝામ્પલ, કે તમને 10 વર્ષ પહેલા કોઈ વ્યક્તિએ ગુસ્સો કરીને તમારું ઇન્સલ્ટ કર્યું સર જાહેર, બરાબર છે, અને તમને આજની તારીખ સુધી એ વ્યક્તિ છે દિવસની અંદર લગભગ ધાર માની લઈએ કે 5 વખત યાદ આવે છે અને 1-2 કલાક તમને હેરાન છે કરે છે. પણ હવે 10 વર્ષ પછી જે મને વિચાર આવી રહ્યા છે એનાથી હું કમ્ફર્ટેબલ ફીલ કરું છું કે અનકમ્ફર્ટેબલ ફીલ કરું છું? ફરી વખત ક્વેશ્ચન રિપીટ કર્યું, 10 વર્ષ પહેલા મારું કોઈ ઇન્સલ્ટ કર્યું અને મને આજ સુધી છે વિચાર આવી રહ્યા છે, બરાબર છે, તો એ વિચાર કરવાથી હું અત્યારે કમ્ફર્ટેબલ ફીલ કરું છું કે અનકમ્ફર્ટેબલ ફીલ કરું છું? ઓકે, બધાનો મોટાભાગનો રિપ્લાય છે કે ભાઈ હું અનકમ્ફર્ટેબલ છી ફીલ કરું છું. અચ્છા, તો હું અનકમ્ફર્ટેબલ ફીલ કરું છું તો અત્યારે જે હું વિચારી રહ્યો છું તો એની રિસ્પોન્સિબિલિટી કોની? અત્યારે મારા વિચારોની અંદર જે દુઃખ ચાલી રહ્યું છે, રિએક્શન, ઇનર રિએક્શન છે ચાલી રહ્યું છે, એની રિસ્પોન્સિબિલિટી કોની છે? તો એની રિસ્પોન્સિબિલિટી છે મારી જ છે, એ તમે ઓબ્ઝર્વ કરી શકો છો કે નહીં, આપણે એ વાત ઉપર ચર્ચા છે કરી રહ્યા છીએ. તો 1947ની અંદર કોકે આપને કંઈક કીધું અને અત્યાર સુધી આપણે દુઃખી છીએ, તો દુઃખી થવા માટે અથવા તો ગુસ્સો લઈ આવવા માટે બીજા કોઈની વાસ્તવમાં જરૂર નથી, હું પોતે જ છે ઇનફ છું, બરાબર છે. તો અત્યારે આપણે પેલા ઈ ફેઝ સોલ્વ કરી કે સામેવાળો વ્યક્તિ હાજર નથી અને મને ગુસ્સો આવી રહ્યો છે, એની તો રિસ્પોન્સિબિલિટી તો એ મારી જ છે, બરાબર છે. શું લાગે છે, આ વિચાર સાથે એગ્રી કરો છો? આમાં કોઈ ક્રોસ ક્વેશ્ચન હોય તો કયો. સર, અગ્રી છે. અને મને એમ નથી કહેતો કે મને અત્યારે ગુસ્સો આવે, હું તો ખાલી એમ કહું છું કે ત્યારે મારી પાસે કોઈ ચોઈસ નથી. એક્ઝામ્પલ દીધું મેં તો ખાલી. હા, હવે એ સિચ્યુએશનની અંદર જોઈએ, બરાબર છે. ફોર એક્ઝામ્પલ, કે ભાઈ તમારું ધારો કે કોઈ વ્યક્તિ સાથે છે ઝઘડો થઈ રહ્યો છે, બરાબર છે. હવે તમે જે વ્યક્તિને લાઈફની અંદર મોસ્ટ રિસ્પેક્ટ આપતા હોય, બરાબર છે, ધારો કે તમારા કોઈ ધર્મગુરુ છે અથવા તો તમારો મોટિવેશનલ કોઈ સ્પીકર હોય અથવા તો લીડર હોય અથવા તો તમારા પેરેન્ટ્સ હોય, એક્સવાઇઝેડ કોઈ પણ વ્યક્તિ હોય, ધારો કે તમારો ધર્મગુરુ છે, શું લાગે છે તમારો કોઈ વ્યક્તિ સાથે બહુ મોટા લેવલનો છે ઝઘડો ચાલી રહ્યો છે, હવે એ વ્યક્તિ છે તમારી સામે આવે છે, તમે જેને બહુ રિસ્પેક્ટ આપો છો, ફોર એક્ઝામ્પલ કે તમારો ધર્મગુરુ છે, શું લાગે છે એ એ સિવિયર સિચ્યુએશનમાં ઝઘડો કન્ટિન્યુ રહેશે કે આપણે બીજા કોઈ ઓપ્શન માટે વિચારશું? તો ઝઘડો જે ઓટોમેટિક હશે ને, બરાબર છે, તો સામે કોઈ પણ વ્યક્તિ હોય ગુસ્સો છે એ કન્ટિન્યુ જ રહેશે. શું લાગે છે આની પર વિચારી નાખ્યો? ઓકે, યસ, માનુષી ગજ્જર હેવિંગ અ ગુડ રિપ્લાય. અચ્છા, અનમ્યુટ કરીને કહી શકો માનુષી ગજ્જર. ઓકે, તો અત્યારે આપણે બે વસ્તુ પર મેઇન ફોકસ કર્યું કે ભાઈ કોઈ પરિસ્થિતિ હું હેન્ડલ નથી કરી શકતો અથવા તો મને કોઈ ઉપર ઇન્ટેન્શન ઉપર ડાઉટ છે એના લીધે છે ગુસ્સો આવે છે. બીજું આપણે એક્ઝામ્પલ જોઈએ જે એક રીઅલ ઇન્સિડન્ટ છે. હા બોલો. આપણે હમણાં એક વાક્ય આવ્યું કે આપની અક્ષમતા કા પ્રદર્શન એ ક્રોધ હૈ, એ આમ ઓબ્ઝર્વ ઘણી જગ્યાએ કર્યું. આપણે મારી લાઈફમાં ઘણી વખત મીન્સ કે પહેલાના જે કંઈ બનાવ બનાવે જ્યારે ગુસ્સો આવ્યો હોય ત્યારે એ પરિસ્થિતિને રિલેટ અત્યારે આ વાક્ય પછી કરીને આપણે, મેં તો કોલેજ આની પહેલા આપણે હતા સેશનમાં ત્યારે પણ ડિસ્કસ થયું એટલે ત્યારે ખબર પડતી કે ના આ ખરેખર વાસ્તવિકતા કે આપણી જ ક્ષમતા છે.
ઘણી વખત આપણને કોઈ કોઈ આપણા ફ્રેન્ડ માંથી કે કોઈ કોઈ બીજા વ્યક્તિ હોય આપણી મસ્કરી કરી હોય આપણા કેરેક્ટર ને લઈને અથવા આપણા કોઈ ફિઝિકલ શરીર ને લઈને કે આ વ્યક્તિ આવો હોય મેન્ટલી આવો હોય તો ઈ આપણે એના ઉપર જો ગુસ્સો કરી મીન્સ કે કઈક રિએક્ટ કરી તો ખરેખર આપણે યોગ્ય એને યોગ્ય હોય ને તો આપણે કરી બાકી નથી તો કઈ આપણે ફેર હું નથી તો મને શું ફેર પડવાનો એટલે આ એક પછી ગુસ્સો આમ મોસ્ટ પ્રોબેબલી હમણાં જે આમ બહેનો એક્ઝામ્પલ જો કે હવે એટલું બધું આમ નથી થતું ગુસ્સો કે ગુસ્સો કરવાનો પેલા થતું થોડું થોડું કે અથવા તો કઈક વધારે થાય પણ હવે શું કામ નથી થતું અત્યારે ઓનલાઈન સેશન ચાલતા હોય બધા લેક્ચર ઓનલાઈન ચાલતા હોય કોઈ ફેકલ્ટી સારે એક બનાવ એવો કે કોઈ ફેકલ્ટી હે એને કોઈ બીજા ક્લાસમાં ડિસ્ટર્બન્સ થતું હતું માઇક ને લીધે કે કોઈ માઇક ચાલુ કરીને બોલતા હોય એવું થતું હોય બીજા ક્લાસમાં તો એ ફેકલ્ટી એવું કર્યું કે અમારા ક્લાસમાં માઇક અનેબલ કરી દીધું કોઈ ચાલુ જ ન કરી શકે બરોબર પછી અને ક્લાસમાંથી ગણાય ન થયું કે સરને આવી રીતે આપણે કહીએ તો એ અમુક વ્યક્તિ એવા હતા આપણે આમાં સેશનમાં પેલા ભવિષ્ય ભૂતકાળમાં જોડાયેલા હોય તો એ લોકો આમ એવા આમ ઇન્ટેન્શન થી ન કીધું કે સાહેબ ને આમ કે યાર આવું થોડું હું આવું આમ ગુસ્સા થી એવું કઈ નઈ સાહેબ ને રિક્વેસ્ટ કરકે આવી રીતે કરાય એમ એટલે એક સમય એવો થાય કે આપને એમ થાય કે ના સારું સાહેબ આમ કરે ને થોડું હાલ આમ થોડું હાલ એમ પણ પછી આપણે નિરાયે સાહેબ એટલે વાત કરી સાહેબ હવે તો કરો કે અમારે ડાઉટ હોય તો કેમ પૂછવું તમે આખા ક્લાસનું બીજાનું ન વિચારો પણ જેને ખરેખર યોગ્ય રીતે ભણવું હોય એ લોકો શું કરે આવા નાના નાના પ્રોબ્લેમ જયારે થતા હોય ત્યારે આમ ઘણા સ્ટુડન્ટ એવા હોય કે રિએક્ટ માંડે સીધું ફટકર કરવા સર ને જેમ કહી દઈએ કે આ હા સર આમ થોડું હાલે અમે શું કરીએ તેમ કરો આમ નેતે પણ કેમ કે અત્યારની સિચ્યુએશન એવી કે બે બે જગ્યાથી કોઓપરેટ કરવું પડે થોડું થોડું થોડુંક સર નહીં કરવું પડે થોડુંક અમારે અમારે કરવું પડે કે તો એવું થાય એટલે સરે પછી પાછું માઇક ચાલુ કરી દે તો આમાં ઘણા સ્ટુડન્ટ મીન્સ કે આ એક્સપિરિયન્સ મારી રહેતી તો એ અમુક લેવલ સુધી પૂગી જાય કે આમ સર ને એમ કહી દઈએ ઘણું બધું એમ ભલે ડાયરેક્ટ એને ન કીધું પણ આપણને કીધું કે આ સર આવો તો આ બાબતથી એટલે આ પ્રોબ્લેમ થાય એટલે ગુસ્સો આવી રીતે ઘણા કરતા હોય પ્લસ કે આમ કાંઈ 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 એટલે કાંઈ ન હોય આમ ઘણી વખત આપણે હાઈલા જતા હોય ને આપણે આપણે કદાચ ભૂલથી કદાચ અડી ગયા આપણે કોઈ ઇન્ટેન્શન ન હોય કે કોઈને બાઇક આમાં એક્સિડન્ટ કરવું કે જરી કંપની અડી ગયું હોય ને તો અમુક આમ આમ આવી જાય આપણી ઉપર તો આપણે શું કરે તો એ એના ઉપર ગુસ્સો આપણે ન કરવાનો હોય એ તો એ લોકો કરે તો એ દુઃખી થાય એમ આપણે જો ખરેખર આપણે ગુસ્સો કરી કેમ કે આપણો તો કઈ વાક જ નથી ને બરોબર બોલવા જાય બે મિનિટ પછી આપણે બંધ થઈ જાય ઓકે ખૂબ સરસ આવો એક્સપિરિયન્સ ઘણો થયો વિરાજભાઈ ખૂબ સરસ તમારો ઇમ્પોર્ટન્ટ રિવ્યુ છે બરોબર છે તો અહીંયા આપણે એ જ ડિસ્કસ કરી રહ્યા છીએ જો ફરી વખત હું એવું નથી કહી રહ્યો કે ભાઈ સામેવાળો વ્યક્તિ છે એ સાચો છે બરોબર છે અને અથવા તો એ વ્યક્તિ છે એ ભૂલ નથી કરી રહ્યો એ પોઈન્ટ ઉપર હું ડિસ્કસ નથી કરી રહ્યો ફરી વખત જે હું ફોકસ કરી રહ્યો છું ભાઈ મારી અંદર જે વિચાર ચાલે છે 24x7 ચાલે છે તો એ વિચારોમાં જે સુખ દુઃખ છે એંગર છે એની તો રિસ્પોન્સિબિલિટી કોની છે બરાબર છે મારી પાસે એવી ચોઇસ છે કે નહીં એ મોમેન્ટ ઉપર કે ગુસ્સો ઓટોમેટિક થાય અથવા તો ડિસિઝન પૂર્વક થાય ઓકે યસ માનુસિક ગજર હેવ અ વેરી ગુડ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન યસ યુ કેન અનમ્યુટ એન્ડ રિપ્લાય સર હું એવું માનું છું કે મોસ્ટ ઓફ થિંગ્સ છે બે સાઈડ થી જોવાની હોય કે કોઈ પર્સન આપણા ઉપર ગુસ્સો કરે છે તો કે શું કામ કરે છે એને યસ કન્ટિન્યુ એમ કે મતલબ બે સાઈડ થી જોવાનું હોય કે કોઈ પર્સન આપણા ઉપર ગુસ્સો કરે છે તો શું કામ કરે છે કે કઈક રીઝન હોય એને પણ આપણા માટે કઈક વિચાર્યું હશે કે આપણે કઈક ખોટું કર્યું હશે કે એટલે ગુસ્સો કરે છે તાલી એક હાથે ન વાગે ને તો બે સાઈડ થી વિચારવાનું હોય કે અને જો લોકો બે સાઈડ થી વિચારવા માંડે તો મોસ્ટ ઓફ પ્રોબ્લેમ એમને સોલ્વ થઈ જશે કે વિચારશે કે નહીં ભાઈ સામેવાળાને આ વસ્તુ એના માઇન્ડમાં હતી એટલે આ વસ્તુ થઈ અને મારું માનવું એવું છે કે જો તમને મારાથી કઈ પ્રોબ્લેમ છે તો તમે મને ડાયરેક્ટલી કહો તો આઈ કેન સોલ્વ ધીસ ઓકે વેરી ગુડ ઓબ્ઝર્વેશન માનુસી થેન્ક યુ ફોર યોર રિપ્લાય યસ વી હેવ વન મોર ક્વેશ્ચન યુ કેન અનમ્યુટ આપણે હા વન બાય વન બધાનો ચાન્સ આપણે લઈએ હા હા હેલો સર હા બોલો બોલો સર આપણે આ બેન એમ કીધું કે આપણે બે સાઈડ મીન્સ કે વિચારવું પડે કે સામેવાળો આપણી ઉપર ગુસ્સો કેવી રીતે કરે છે શું કામ કઈક રીઝન થી તો એવું વિચાર કરીએ તો ગુસ્સો જ ના આવે ને સર ખૂબ સરસ તમને એવું કીધું કે ભાઈ આ તો ફરી વખત એના જેવી વાત થઈ ગઈ કે ભાઈ ટેમ્પરરી સોલ્યુશન છે બરાબર છે હવે આપણે બીજું એક ઉદાહરણ સાથે છે એ સમજીએ ઓકે ફોર એક્ઝામ્પલ કે રિયલ ઇન્સિડન્ટ બન્યો તો આ જ રીતે છે કોઈક સેશન છે એ ચાલતો હતો બરાબર છે
તો હવે સેશન ચાલવાની અંદર છે, બરાબર છે, એક વ્યક્તિએ શેરિંગ કર્યું કે ભાઈ હું એક વખત હું ગાર્ડનની અંદર જઈ રહ્યો હતો, બરાબર છે, હવે ગાર્ડનની અંદર જઈ રહ્યો હતો, વોક કરતો હતો, તો પાછળથી આવીને જોશથી કોઈ માથામાં તપલી મારે છે અને એને ખૂબ વાગે છે. તો મનમાં એને કંઈક ને કંઈક વિચાર આવવા માંડે કે ભાઈ અત્યારે કોણ મને છે માથામાં થપ્પડ મારે છે અને મને કોણ હેરાન કરે છે. અને જેવું ફેસ આમ પાછળ ફેરવો, બરાબર, જોયું તો એ નાનપણનો દોસ્તાર હતો, મિત્ર હતો એમનો, તો શું લાગે છે, ગુસ્સો આવશે કે નહીં આવે એ વ્યક્તિ ઉપર એમને? ઓકે, તો ગુસ્સો છે બટ નેચરલ છે, નહીં આવે. તો અહીંયા ઓબ્ઝર્વ શું કરવાનું છે, ફરી લોકો ફરી વખત તમે લોકો છે સ્લાઇડ ઉપર ધ્યાન આપો કે ભાઈ બીજો આપણો જે અધર બીજો વ્યક્તિ, તો આપણે એવું માની જ લઈએ કે ભાઈ રેડી ટુ બ્લાસ્ટ, ગમે ત્યારે ગુસ્સો કરવા માટે છે અને બરોબર નથી જીવતો અને એવું જ છે એમનું જીવન ચાલે છે. તો મેં જે કાર્ટૂન ડ્રો કરેલું છે કે બીજો વ્યક્તિ છે, બીજા વ્યક્તિએ અનકમ્ફર્ટેબલ છે એટલા માટે આપને નથી ગમતું બિહેવ કર્યું, હવે એનાથી મારા વિચાર ઉપર કંઈક અસર થઈ, તો હવે એના લીધે મારી અંદર અપોઝિશનની ફિલિંગ આવી, મતલબ કે વિરોધની ફિલિંગ આવી કે મારું દુશ્મન છે અથવા તો મને નથી ગમતું, ડિસરિસ્પેક્ટની ફિલિંગ આવી. તો મારી અંદર જે અપોઝિશનની ફિલિંગ લઈ આવવા વાળું કોણ છે, બીજો વ્યક્તિ છે કે મારી પાસે એવી ચોઈસ છે કે હું અપોઝિશનની ફિલિંગ ના લઈ આવું? તો જ્યારે જ્યારે તમારા વિચારની અંદર અપોઝિશનની ફિલિંગ આવશે ને ત્યારે જ છે તમને ગુસ્સો આવશે, બરોબર છે. એના સિવાય ગુસ્સો આવો છે એ શક્ય નથી. શું લાગે છે, તમારે કોઈ પ્રત્યે સ્નેહ હોય, તમે કોઈ વ્યક્તિનું રિસ્પેક્ટ કરતા હોય, શું લાગે છે, એના પ્રત્યે તમને કોઈ દિવસ ગુસ્સો આવી શકશે? બરોબર છે. તો ઓબ્ઝર્વેશન ઓફ પોઈન્ટ ઓર કી પોઈન્ટ ઓફ ટુડેઝ ડિસ્કશન ઇઝ કે મને અપોઝિશનની ફિલિંગ મારા વિચારોની અંદર છે, એ લઈ આવવાનું રીઝન શું છે, શું મારી પાસે ચોઈસ છે કે નહીં દરેક કેસની અંદર કે બીજો કોઈ ટ્રિગર કરે અને મારી અંદર છે ગુસ્સો આવે, અથવા તો બીજો કોઈ ટ્રિગર કરે, મારી પાસે એવી ચોઈસ છે કે હું અવેરનેસ સાથે છે એ જીવું કે ના જીવું? બરાબર છે. તો ગુસ્સો ટ્રિગર છે બીજો વ્યક્તિ કરે છે, આગ તો મારા વિચારોની અંદર જ લાગેલી છે, અપોઝિશનની ફિલિંગ તો મારા વિચારોમાં જ છે, ખાલી કામ બીજો એટલું કરે છે કે પેટ્રોલ છાંટી જાય છે અને આપણો બ્લાસ્ટ છે એ આપણે બહાર દેખાય છે. બરાબર છે. તો આપણે એ ડિસ્કસ કરી રહ્યા છીએ કે વિચારોની અંદર જો હું અવેર હઈશ, હું મારા નેચરલ એક્સેપ્ટન્સ પ્રમાણે છે એ જીવીશ, બરાબર છે, તો હું મારા એંગર છે એ અપોઝિશનની ફિલિંગ છે નહીં આવે. તો એંગર છે એકચ્યુઅલી એબસન્સ નથી, મેં કીધું હતું ને ઓક્સફોર્ડની ડિક્શનરીમાં એને એવું કીધું કે સ્ટ્રોંગ ફિલિંગ છે. શું લાગે, સ્ટ્રોંગ ફિલિંગ છે કે ફિલિંગનું એબસન્સ છે, શું લાગે છે? ગુસ્સો છે એક ફિલિંગ, એ ભાવ છે કે અભાવ છે, શું લાગે છે? રિપ્લાય કરો વિચારીને. ગુસ્સો છે એ ભાવ છે કે અભાવ છે? તો હું કોઈ વ્યક્તિ પ્રત્યે રિસ્પેક્ટ નથી કરી શકતો, બરાબર છે, હું કોઈ વ્યક્તિ ઉપર ટ્રસ્ટ નથી કરી શકતો, ઇન્ટેન્શન ઉપર ડાઉટ છે, તો એકચ્યુઅલી અભાવ છે. તો આપણે અભાવથી ગુસ્સાને હેન્ડલ કરવાનો પ્રયત્ન કરીએ છીએ, જે કોઈ દિવસ શક્ય નથી, મારું કહેવાનું ખાલી એટલું છે. પણ જો એની જગ્યાએ, બરાબર છે, હું રિસ્પેક્ટ અથવા તો ટ્રસ્ટ છે એસ્ટાબ્લિશ કરી શકું, અભાવની જગ્યાએ એ જગ્યા છે હું ફીલ કરી શકું પ્રોપર વસ્તુથી, અવેર થોટ અથવા તો મારા નેચરલ એક્સેપ્ટન્સથી, તો ગુસ્સો છે એ નહીં આવે. બરાબર છે. તો અહીંયા ગુસ્સાને હેન્ડલ કરવાની વાત નથી, આવે પછી હેન્ડલ થાય એ સિચ્યુએશનની વાત નથી. બરાબર છે. ગુસ્સો શા માટે આવે છે એ રીઝન ઉપર ઓબ્ઝર્વ કરી રહ્યા છીએ. તો એના આપણે ત્રણ રીઝન ડિસ્કસ કર્યા, અનેબલ ટુ હેન્ડલ સિચ્યુએશન બાય મી, ડાઉટ ઓન ઇન્ટેન્શન અને ફિલિંગ ઓફ ઓપોઝિશન. ધીસ થ્રી આર ધ મેઇન રીઝન ફોર કમિંગ એંગર. ઓકે, ચલો હવે બીજા કોઈ ક્વેશ્ચન હોય તો રિપ્લાય કરો. કોઈ એક વ્યક્તિ ને ફોકસ કરે કે હાલો આજે આની મસ્તી કરી, એટલે એવું આમ ડિસ્કસ આમ નક્કી કરી હોય કે આની જ મસ્તી કર્યો, પણ એ નેચરલી થઈ જાય કે હાલો આની જ મસ્તી કરવી, એટલે બધા શું કરે એની મસ્તી કરે, આપણે ગુસ્સો કરીને તો હવે વારા ફટ કરતી બહુ મજા આવે, ડબલ એની મજા વધી જાય, એટલા હેરાન કરતા હોય. બરોબર, ગુસ્સે થાય તો આપણે એન્જોય કરીએ આપણે. બરોબર, બાકી એનું એન્જોયમેન્ટ વીખાઈ જાય, એનો મૂડ ભાંગી જાય, આપણે કઈ એનો પ્રયોગ નહીં કરી તો લાવ થતું. પછી ઘણી વખત હમણાં જ એક થોડીક વાર પેલા ડિસ્કશન થઈ કે કોઈ
આપણને આપણા વિશે ખરાબ કહે કે હું ખરેખર સાચો છું, પણ છતાંય મને એ ખરાબ કહે કે મીન્સ કે મારા ઉપર આમ એવું રિએક્ટ કરે કે મને આમ કઈ ખબર નથી પડતી હું ખરાબ હું. તો એ સમયે આપણે ખરેખર કેમ વિચારવું જોઈએ, મારો પોતાનો એક્સપિરિયન્સ કહું, કેમ ક્યાં હોય આવા લાઈફ એક્સપિરિયન્સ, તો શું કરવું જોઈએ કે આપણા કેરેક્ટરમાં એ જોહે ને અમુક સમય પછી તો એ આપમેળે બંધ થઈ જાય, ગમે એવો વ્યક્તિ હોય આપણા કેરેક્ટરમાં. આપણે એને સમજાવશું તો એ નહીં માને, કેમ કે કોઈને આપણે સલાહ દઈ નહીં ન ગમે, પણ આપણે આપણા કેરેક્ટરમાં એ જોવે ને તો એ આપમેળે શીખે. સપોઝ કે હું કોઈ વ્યક્તિ એક્ઝામ્પલ આપ, કોઈ વ્યક્તિ વ્યસન કરતો હોય તો હું એને એમ કહું કે ભાઈ આ નથી બરોબર કે આ ન કરાય એમ, બરોબર, તો એ નહીં માને. પણ એને ક્યારેક ભવિષ્યમાં એવું થયું કે એ બીમાર પડ્યો, ત્યારે એને ખબર પડશે કે ઓલો કેતો હતો અને ઈ પોતે વ્યસન નથી કરતો, એટલે એને જો આ બીમારી ન થઈ, પણ મને આ બીમારી શું કામ થઈ, કેમ કે હું વ્યસન કરતો હતો એને કીધું હતું. એટલે ઈ આપણા કેરેક્ટરમાં જોવે ને તો એને આમ ફીલિંગ આવે કે ના ખરેખર આ વ્યક્તિ ન કરે, કેમ કે જો એને ઈ ફાયદો છે આ વસ્તુ નથી કરતો. સપોઝ કે હું ગુસ્સો નથી કરતો તો ઈ નેચરલી લાઈફ જીવે, એને કઈ ફેર નથી પડતો. હું ગુસ્સો કરું તો એટલે એમ એટલા સમય પૂરતું મને આમ દુઃખ આમ બહુ થાય કે ખરેખર આવું શું કામ એમ એવું આમ થાય, એટલે દુઃખી પોતે ગુસ્સો કરતા હોય ને, એટલે એને કરતા એને સાઈડમાં રાખી દઈ તો આપણે પાછું બીજું વર્ક કરવા માંડી, અને પછી વ્યવસ્થિત એના ઉપર વિચારી કે ખરેખર એ લોકોએ મારા ઉપર રિએક્ટ કર્યું, મારે એના ઉપર શું ધ્યાન દેવાનું મારી લાઈફમાં, તો એ નોર્મલ લાઈફ થઈ જાય આપણી. બહુ સરસ, થેન્ક યુ વિરાજ, અગેન તમે સરસ શેરિંગ કર્યું, બરાબર છે. એના તરફથી જે રિયલ લાઈફ એક્ઝામ્પલ મને યાદ આવે છે કે ફોર એક્ઝામ્પલ કે ઘણા લોકો બુલિંગ કરતા હોય, બરાબર છે, આપણા મમ્મી પપ્પા અથવા તો કઈ એવા વર્ડ કહેતા હોય કે મારી સિચ્યુએશન બુલિંગમાં જ આવે. હા, આપણે એને જ સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. ફોર એક્ઝામ્પલ આપણે કોઈ એવું કીધું કે ભાઈ તું તો ટાઈમ પાસ માણસ છે, બરાબર છે, કે જિંદગીમાં તું કોઈ દિવસ આગળ નહીં આવી શકે. હવે આપણે એ આખી જિંદગી છે એ શબ્દ યાદ રહે છે, બરાબર છે. ધારો કે આપણે પપ્પાને કોઈ કઈ કીધું અને આપણે એ આપણા ફેમિલી તરફ કોઈ આપણે કીધું ને આપણે લાઈફ ટાઈમ છે એ વસ્તુ યાદ આવે છે, બરાબર છે. હવે આ વસ્તુને જોઈએ કે હકીકતમાં કોઈ આપણું ઇન્સલ્ટ કરે છે એનાથી જો હું મારું મૂલ્યાંકન કરી શકું ને, હું મારો રાઈટ ઇવેલ્યુએશન કરી શકું. ફોર એક્ઝામ્પલ કે તમને એમ કોઈ કે ભાઈ તું અમિતાભ બચ્ચન છો, બરાબર છે, તો શું લાગે છે આપણે, કોઈ રિએક્શન એક્શન આવશે કે નહીં આવે? તો મને એવું લાગે છે ને કે ભાઈ મારી અંદર કોઈ લૂઝ કોન્ફિડન્સ છે, હું મારું પોતાનું જ્યારે પ્રોપર મૂલ્યાંકન નથી કરી શકતો એટલા માટે છે મને એંગર આવે છે, બરાબર. ફોર એક્ઝામ્પલ ધારો કે એક રિયલ ઇન્સિડન્ટ બનેલો છે, બીજી વખત તમને કહું તો, એક હસબન્ડ વાઇફ હશે અને એજેડ હશે, લગભગ 70 અરાઉન્ડ હશે. તો એ બંને વચ્ચે છે સ્ટીલ ઝઘડો છે એ થતો હોય છે. તો એક દિવસ છે એમના વાઇફ છે એમને કંઈક એવું કહી દે છે અને હૃદય ઉપર એટલું લઈ લે છે કે એને હાર્ટ એટેક આવી જાય છે. તો હાર્ટ એટેક આવી જાય છે, સિવિયર સિચ્યુએશન હોય છે, બરાબર છે, અને એ હોસ્પિટલ છે ખબર કાઢવા માટે જાય છે. એ વ્યક્તિનું નામ છે ગણેશ બગરિયા. તો એ વ્યક્તિને ખબર કાઢવા જાય છે, એમનો મિત્ર હોય છે. તો એ ગણેશ બગરિયા જે એમના મિત્રને પૂછે છે, જે હોસ્પિટલાઇઝ હોય છે વ્યક્તિ, એમના ફ્રેન્ડ, કે ભાઈ શું થયું? તો એ કે હાર્ટ એટેક આવી ગયો. કે કેમ આવી ગયો? તો કે જો એ કે તારા મારી વાઇફ છે એમને એવું કંઈક કીધું, બરાબર છે, અને મને લાગી આવ્યું અને મને છે એકદમ હાર્ટ એટેક છે એ આવી ગયો. તો એ વ્યક્તિ પણ આ ટાઈપના સેશન ને એ બધું કરે છે અને એ વ્યક્તિને એક્સપ્લેન કરે છે શું લાગે છે કે તમારી વાઇફની જગ્યાએ કોઈ પાગલ વ્યક્તિ હોત, એટલે મતલબ એવો નથી કે એમના વાઇફ છે પાગલ છે, પણ એને એક્ઝામ્પલ આપીને સમજાવે છે કે ભાઈ એમના વાઇફ છે અથવા તો કોઈ એક એમના વાઇફે જે સેન્ટેન્સ કીધું એ જ સેન્ટેન્સ કોઈ પાગલ વ્યક્તિએ કીધું હોત તો શું લાગે છે એમને હાર્ટ એટેક આવત? થિંક એન્ડ રિપ્લાય, શું લાગે છે? જે સેન્ટેન્સ એમના વાઇફે કીધું એ જ સેન્ટેન્સ જો કોઈ પાગલ વ્યક્તિએ કીધું હોત તો શું લાગે છે એમને હાર્ટ એટેક આવત? એનો મતલબ કે વ્યક્તિ છે એ પ્રોબ્લેમ નથી, બરાબર છે. એ વ્યક્તિ જે બોલે છે એનાથી હું શું કન્ક્લુઝન લઉં છું, ક્યાંથી એંગર નીચે શરૂઆત થાય છે, બરાબર છે. તો હું જો દરેક વખતે જોઈ શકું કે હું જેમ અનકમ્ફર્ટેબલ હોઉં છું ત્યારે જ ગુસ્સો કરું છું, એમ જો હું જોઈ શકું કે ભાઈ સામેવાળો વ્યક્તિ કે ફેકલ્ટી અથવા તો કોઈ મારો ફ્રેન્ડ કે મારા ફેમિલી મેમ્બર એ અનકમ્ફર્ટેબલ છે અથવા તો કોઈ બીજું રીઝન છે એના લીધે છે એ આવું બિહેવ કરે છે, અને હું જો રાઈટ ઇવેલ્યુએટ કરી શકું તો મને છે એ ગુસ્સો નહીં આવે. તો રાઈટ ઇવેલ્યુએશન ઓર ઇન્ટેન્શન ઓફ ડાઉટ ઇઝ અ મેજર રીઝન ઓફ એંગર. તો જો આપણે જોઈ શકીએ કે જે ભવ્યભાઈ તમારા એક્ઝામ્પલની અંદર તમે જોઈ શક્યા હોત કે ભાઈ જે સામેવાળા ફેકલ્ટી મેમ્બર છે, બરાબર છે, તો જેમ આપણે ભૂલ કરી છે એમ સામેવાળો વ્યક્તિ પણ ભૂલ કરે છે, બરાબર છે. હું એમ નથી અહીંયા એવું પ્રૂવ નથી કરી રહ્યો કે ભાઈ તમે સાચા છો અથવા તો એ ફેકલ્ટી સાચી છે. હું પરિસ્થિતિની અંદર કઈ રીતે બહાર નીકળી શકાય એ પોઈન્ટ ઉપર છે ડિસ્કશન કરી રહ્યો છું. તો જો એ વ્યક્તિ છે એ અનકમ્ફર્ટેબલ છે
બરાબર છે, એટલા માટે તમારી સાથે એવું બિહેવ કરે છે. અને જો મારા વિચારની અંદર અપોઝિશનની ફિલિંગ લઈ આવું છું, પણ જો એ સમયે તમને ખબર હોત કે ભાઈ એ વ્યક્તિ છે એ બાય મિસ્ટેક આવું કરી રહ્યા છે, બરાબર છે, અથવા તો એનાથી છે મારા શરીરને જ નુકસાન થવાનું છે, અથવા તો મારી લાઈફ છે એ ડેમેજ થવાની છે, તો હું સામેવાળા વ્યક્તિની મનસ્થિતિ ઓબ્ઝર્વ કરી શકું. એ ત્યારે જ થઈ શકે કે જ્યારે હું મારા નેચરલ એક્સેપ્ટન્સ, મતલબ કે મારા વિચારોની અંદર અવેર હોઈશ, તો જ છે હું ઓબ્ઝર્વ કરી શકીશ. તો અલ્ટિમેટલી મારો જે ફોકસ છે કે મારું નેચરલ એક્સેપ્ટન્સ શું છે, તો હંમેશા સન્માન અને વિશ્વાસપૂર્વક જીવવાનું. તો શું લાગે છે, બીજા વ્યક્તિનું પણ કન્ટિન્યુઅસ એ છે કે નહીં, આપણે એ પોઈન્ટ ઉપર છે ડિસ્કસ કરી રહ્યા છીએ. તો આપણે એ વિચારવાનું છે કે મારું રિમોટ કંટ્રોલ છે મારા હાથમાં છે કે બીજાના હાથમાં છે, બરાબર છે. તો અત્યારે તો કંઈક વ્યક્તિ છે જરીક આપણી વખાણ કરીને આપણી પાસેથી કામ કઢાવી જાય, બરાબર છે, તો હકીકતમાં તો એ એન્જોય કરે છે, આપણે તકલીફની અંદર છે એ જીવી રહ્યા છીએ, બરાબર છે. તો ઘણા બધા એક્ઝામ્પલ છે, આપણે એને ડિટેલમાં ડિસ્કસ છે એ કરી શકીએ, બરાબર છે. ફોર એક્ઝામ્પલ કે ભાઈ આપણે રોડ ઉપર જતા હોય અને કોઈ રેકલેસ ડ્રાઇવિંગ કરીને બાજુમાંથી નીકળી જાય, તો જો આપને ખબર હશે કે એને બરોબર ડ્રાઇવ કરતા નથી આવડતું, બરાબર છે, તો એટલા માટે છે એવું કરે છે. શું લાગે છે, એ વ્યક્તિને બરોબર ડ્રાઇવ કરતા આવડતું હશે તો એવું કરશે? તો ચોક્કસ છે એવું નહીં કરે. તો હું આપને એવું લાગે છે કે જાણી જોઈને એવું કરે છે, બરાબર છે. તો આપણે એ સિચ્યુએશનને ઓબ્ઝર્વ કરવાની જરૂર છે. તો કોઈ વ્યક્તિએ કંઈક બરોબર ડ્રાઇવ ન કર્યું, એના લીધે મેં કોઈ સિચ્યુએશન ઓબ્ઝર્વ કરી, મારી અંદર અપોઝિશનની ફિલિંગ આવી અને મેં એંગર છે એક્સપ્રેસ કર્યો અને એંગર છે આપણે બહાર જોઈ શકીએ છીએ. તો આપણે એકચ્યુઅલી છે ને એંગર બહાર જોવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ એકચ્યુઅલી એંગર છે ને એ આપણા થોટ પ્રોસેસમાં છે. જો થોટ પ્રોસેસ હેન્ડલ કરી શકશો ને તો તમે દરેક સિચ્યુએશન છે હેન્ડલ કરી શકશો, બરાબર છે. ઘણા બધા આપણે એક્ઝામ્પલ છે જોતા હોય. બીજું સરસ એક્ઝામ્પલ જો આ ફિલ્મી સ્ટાઇલ છે, તમે ઘણા બધા લોકોએ લગભગ આ સાંભળેલું છે કે ભાઈ જેના ઉપર આપણે વધારે પ્રેમ હોય એના ઉપર આપણે વધારે શું કરી શકીએ, જેના ઉપર આપણે વધારે પ્રેમ હોય એના ઉપર આપણે શું કરી શકીએ, ગુસ્સો કરી શકીએ, બરાબર છે. શું લાગે છે, જેના ઉપર આપણે, જેને આપણે પ્રેમ કરતા હોય, ફેમિલી મેમ્બર હોય, આપણા કોઈ સ્વજન હોય, તો જેને આપણે પ્રેમ કરતા હોય, એ છે ને સ્ટેટમેન્ટ આખા ઓપોઝિટ છે મારા ખ્યાલથી. હા, એને જ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. શું લાગે, જેને આપણે પ્રેમ કરતા હોય એના ઉપર ગુસ્સો કરી શકીએ કે એના ઉપર સ્નેહ કરવાનો હોય વધારે? ગુસ્સો જ માન સર, કારણ કે આપણે રિસ્પેક્ટ કરતા કે ભાઈ નો ડિસિઝન છે સામે વાળાનો. એક્ઝેક્ટલી, તો એનો ગુસ્સો ક્યાંથી આવે? હા, તો તમારા કેસની અંદર જે બીજા વ્યક્તિ છે એને શું તમે તમારા દરેક વખતે સ્વજન છે એ જોઈ શકો છો? તો જ્યારે જ્યારે તમે ફિલિંગ ઓફ અફેક્શન, ફિલિંગ ઓફ રિસ્પેક્ટ, ફિલિંગ ઓફ ટ્રસ્ટ જોઈ શકશો ત્યારે ત્યારે તમને છે એંગર નહીં આવે. તો મારા વિચારો જો કન્ટિન્યુઅસ છે તો હું કન્ટિન્યુઅસ છે એ જોઈ શકવો જોઈએ, બરાબર છે. તો આપણી પાસે એક પોઝિટિવ વાત છે, આપણી પાસે છે એ ઘરની અંદર ખાવાનું ખૂટી જાય હોય, ધારો કે 5 જણ હોય ને 10 જણ આવી જાય, તો આપણે ડિફિકલ્ટ અથવા તો એવું લાગે કે ભાઈ વસ્તુ છે એ ખૂટી જશે. પણ આપણી પાસે હોપ, ઈ ધ ટુડેઝ કી પોઈન્ટ ઇઝ દેટ કે આપણી પાસે વિચારની તાકાત છે અનલિમિટેડ છે, અને આપણે એ પ્રૂવ પણ કરી દીધું કે કન્ટિન્યુઅસ છે. તો જો વિચારની તાકાત કન્ટિન્યુઅસ છે તો હું શું કન્ટિન્યુઅસ અવેર રહી શકું કે નહીં, દેટ ઇઝ ધ પોઈન્ટ ઓફ ડિસ્કશન. અચ્છા, ધાર્મી વૈષ્ણાણી રિપ્લાય કરી રહ્યા છે. યસ, અનમ્યુટ એન્ડ એક્સપ્લેન વોટ ઇઝ યોર ક્વેશ્ચન. અચ્છા, સરસ એમનું ઓબ્ઝર્વેશન છે. ના સર, ક્વેશ્ચન તો નહીં, પણ આપણે એમ કહી કે પ્રેમ જો વધારે જાય ને તો હામે એ વ્યક્તિ જોડે એટલો ગુસ્સો વધારે જ આવે, મતલબ કે જો પ્રેમ એ બેલેન્સમાં હોય ને ગુસ્સો એ બેલેન્સમાં હોય તો વાંધો ના આવે. હા, તો શું લાગે છે, વધારે પ્રેમ હોય, હાઈપર પ્રેમ કયો છે, એ પ્રેમ છે કે કઈક અલગ જ વસ્તુ છે? શું લાગે છે, ઓવર કોન્ફિડન્સ એને પોઝેસિવનેસ કહેવાય સર? હા, તો અહીંયા જે રિયલી જે પ્રેમ આપણે જે વસ્તુને કહી રહ્યા છીએ, રિસ્પેક્ટ છે, ટ્રસ્ટ છે, એને પણ આપણે ડિટેલમાં સમજવી પડશે. તો અત્યારે આપણું જીવવાનું છે ને ફિલ્મી સ્ટાઇલ પ્રમાણે છે કે જેના ઉપર વધારે પ્રેમ હોય ને એના ઉપર વધારે ગુસ્સો આવે. હકીકતમાં શું હોવું જોઈએ, જેના ઉપર વધારે પ્રેમ ઉપર એના ઉપર વધારે ગુસ્સો આવવો જોઈએ કે વધારે સ્નેહ આવવો જોઈએ? શું લાગે છે? ઉલટાનું સર, એને આપણે સપોર્ટ કરવાનું હોય ખોટે ખોટો. એક્ઝેક્ટલી, એક્ઝેક્ટલી. તો આપણે એ જ વસ્તુ છે ઓબ્ઝર્વ કરી રહ્યા છીએ. તો અત્યારે આપણે વિચારોથી પ્રભાવિત થઈ ગયા કોઈ ફિલ્મ સ્ટાઇલથી, અને એ પ્રમાણે આપણું જીવવાનું ચાલુ થઈ ગયું, તો આપણું રિમોટ કંટ્રોલ છે કોઈ બીજાના હાથમાં છે. તો અહીંયા એ આપણે ડિસ્કસ કરી રહ્યા છીએ કે ભાઈ મારું રિમોટ કંટ્રોલ મારા હાથમાં કઈ રીતે આવે. જો મારું રિમોટ કંટ્રોલ મારા હાથમાં હશે ને તો આપણે જે ચેનલ જોવી હશે ને એ જોઈ શકશું. પણ જો મારું રિમોટ કંટ્રોલ છે મારા મિત્રની અંદર, મારા ટીચર પાસે, મારા ફેમિલી મેમ્બર પાસે હશે ને, તો એને જે ચેનલ જોવી હશે ને એ જોશે. તરત આપણે કંઈક કહેશે ને આપણે ડિસરિસ્પેક્ટ ફીલ કરશો, આપણે
તરત એવું આપણે બિહેવ કરશું ને કે આખી એક વેબ સિરીઝ છે એના ઉપર બની જાય, બરાબર? તો આ ટાઈપની જે સ્ટોરી છે આપણા વિચાર ઉપર ઓબ્ઝર્વ કરવાની વાત છે, બરાબર છે? બીજા ઘણા બધા આપણે એક્ઝામ્પલ જોઈએ કે ભાઈ આઈ ગોટ એંગર બીકોઝ આઈ એમ નોટ એબલ ટુ ગો આઉટસાઇડ, ફોર એક્ઝામ્પલ કે લોકડાઉન છે, બરાબર છે? તો એક જો રિયલ ઇન્સિડન્ટ શેર કરું ફરી વખત કે ભાઈ આ રીતનો કોઈ સેશન ચાલતો હતો, તો એમાં એના ભાઈ અને બેન બંને સેશન અટેન્ડ કરવા માટે આવ્યા હતા. તો હવે એમને રિયલ એમનું શેરિંગ કર્યું કે સર કે મારા ભાઈ છે એ રાતે લેટ આવે તો ચાલે, જ્યારે હું લેટ નથી લેટ આવું તો ન ચાલે, મને કોઈ ખીજાય છે, મારી કોઈ ઇન્સલ્ટ કરે છે, મને ઠપકો આપે છે, એના લીધે મને બહુ ઇનર રિએક્શન આવે, મને બહુ ગુસ્સો આવે. તો હવે આ સ્થિતિને ઓબ્ઝર્વ કરીએ, બરાબર છે? તો આ સ્થિતિને જો ઓબ્ઝર્વ કરવા જઈએ તો મેં એમને પૂછ્યું કે ભાઈ તમારા પેરેન્ટ્સ છે, બરાબર છે, તમે લેટ આવો છો, તો શા માટે તમને એ ક્વેશ્ચન પૂછે છે અથવા તો તમારા ઉપર છે તમને ખીજાય છે કે ગુસ્સો કરે છે, એનું તમે ક્યારે ઓબ્ઝર્વેશન કર્યું? તો આ બીજા પોઈન્ટ સાથે એને આપણે રિલેટ કરી શકીએ, બરાબર છે? તો એના એના પેરેન્ટ્સ ઉપર ઇન્ટેન્શન પર ડાઉટ કરે છે કે ભાઈ મને શું કામે ક્વેશ્ચન પૂછે છે, બરાબર છે? ભાઈ લેટ આવે તો ચાલે, હું લેટ આવું તો ના ચાલે. તો શું લાગે છે, એનું કઈ રીઝન હશે કે નહીં હોય આપણા પેરેન્ટ્સ પાસે, બરાબર છે? એ સાચું રીઝન હશે કે ખોટું હશે એ ડિસ્કશન હું નથી કરી રહ્યો, પણ એના પોઈન્ટ ઓફ વ્યૂ તરફથી જોઈએ, બરાબર છે? તો એની પાસે કંઈક રીઝન હશે. જો એ રીઝન તમે ઓબ્ઝર્વ કરી શકશો, બરાબર છે, તમારા પેરેન્ટ્સને તમને કોન્ફિડન્સ અપાવી દેશો કે ભાઈ હું રાતે લેટ આવું છું તો મારા કેરેક્ટરની અંદર કોઈ તકલીફ નથી, મારી એવી કોઈ આદત નથી કે મારા પરિવારની અંદર છે શરમજનક અથવા તો માથું છે નીચું કરવું પડશે. જો આપણા પપ્પાને એ કોન્ફિડન્સ અપાવી દઈએ ને તો આખા વર્લ્ડની અંદર આપણે ગમે ત્યાં જવાની છે છૂટ મળી જશે. પણ એ લોકોને લેક ઓફ કોન્ફિડન્સ છે, એક તો સમાજની કોઈ સ્થિતિ પરિસ્થિતિ ખરાબ હશે સારી હશે, એમની પણ સ્થિતિ મનસ્થિતિ સારી હશે કે ખરાબ હશે, પણ હું જો સામેવાળા વ્યક્તિનું ડિસિઝન લેવાનું ઇન્ટેન્શન છે એ જોઈ શકીશ ને તો મને છે એ ગુસ્સો નહીં આવે. તો પછી એ દીકરી છે, બરાબર છે, ભાઈ બેન મળી અને એમના પેરેન્ટ્સ સાથે વાત કરે છે કે ભાઈ મને મારી બેન ઉપર ટ્રસ્ટ છે, એવું કોઈ એવું કામ નહીં કરે કે જેથી મારા પરિવારને છે નીચું જોવું પડશે, બરાબર છે? તો ત્યારથી એમના મમ્મી પપ્પાને પણ કોન્ફિડન્સ આવે છે, બરાબર છે, અને એને પરમિશન મળે છે. અને હકીકતમાં જ્યારથી પરમિશન મળી ગઈ ને તો ઉલટાની એમની દીકરી છે સમયસર છે ઘરે આવવા માંડી, બરાબર છે? તો આ રીતે હું બીજાના ઇન્ટેન્શન જોઈ શકીશ ને તો મારો પરિસ્થિતિ છે હું હેન્ડલ કરી શકીશ. જેવું તમે કોઈ ઇન્ટેન્શન પર ડાઉટ કર્યું ને, બરાબર છે, તો તમે ઇન્ટેન્શન ઉપર એક તો ડાઉટ કર્યું અને પરિસ્થિતિ હેન્ડલ કરવા માટે પણ તમે સક્ષમ નહીં રહ્યો. જો બીજું સરસ એક્ઝામ્પલ આપું, ધારો કે કોઈ એક ડોક્ટર છે, હવે ત્યાં કોઈ એક વ્યક્તિને છે એ એક્સિડન્ટમાં માથું ફાટી જાય છે, બરાબર છે? હવે માથું ફાટેલું પેશન્ટ છે એ હોસ્પિટલમાં લઈને આવે છે, હવે ડોક્ટરે પેશન્ટને જોઈને બેભાન થઈ જાય છે, તો શું લાગે, ટ્રીટમેન્ટ થાય કોની પહેલા કરવાની જરૂર છે? ડોક્ટરની પહેલા કરવી પડશે કે ઓલા પેશન્ટની કરવી પડશે પહેલા? તો પહેલા ડોક્ટરની જો ટ્રીટમેન્ટ થઈ શકશે તો પછી એ ઓલા પેશન્ટને સાજો કરશે ને. તો અત્યારની પરિસ્થિતિ એવી જ છે કે ભાઈ કોઈ આપણો મિત્ર છે, કોઈ આપણો ફેમિલી મેમ્બર છે, કોઈ આપણા ટીચર છે, એને જોઈને આપણે આપણા ઇન્ટેન્શન ઉપર મારા વિચારોની અંદર અપોઝિશનની ફિલિંગ લઈ આવું છું, તો મારા અપોઝિશનની ફિલિંગ ના લીધે છે હું ડિસ્ટર્બ થઈ જાઉં છું. પણ જો હું ડિસ્ટર્બ નહીં રહું, એનાથી સિચ્યુએશનથી પ્રભાવિત નહીં થાવ, તો મારે સામેવાળા વ્યક્તિ સાથે કઈ રીતે વાત કરવી એ હું છે ડિસાઇડ કરી શકે. ફોર એક્ઝામ્પલ, ધારો કે આ વ્યક્તિ એક સ્ટુડન્ટ હતો, એને એમનું શેરિંગ કર્યું, બરાબર છે, આ સેશન અટેન્ડ કરવાથી શું ડિફરન્સ આવ્યો. ધારો કે એમના પપ્પાને કોઈ ઓફિસ છે અને ઓફિસની અંદર ઘણી બધી વખત ટેન્શનવાળું કોઈ કામ હોય છે, બરાબર છે? તો એક દિવસ એ ઘરે આવે છે, થોડા ટેન્શનમાં હોય છે, એમના પપ્પા એમને કહે છે કે એક ગ્લાસ પાણી ભરી દે. તો એ દીકરો છે એ પાણી ભરીને આવ્યો, બરાબર છે? તો પાણી ભરીને આપણે આવ્યું પણ પપ્પા ફાઇલની અંદર કંઈક કામ કરતા હોય છે. ઓકે, તો એમના પપ્પાને એ બાળક છે એનો દીકરો છે એ પૂછે છે કે ભાઈ શું થયું છે પપ્પા, આજે તમારું મૂડ ઓફ છે, બરાબર છે? તો એમના પપ્પા કહે છે કે જાવ દે તું અહીંથી, તને કાંઈ ખબર ન પડે. તો આપણે કંઈક જાવ દે પપ્પા, તમે તમને ક્યાં કાંઈ ખબર પડે છે. એક સિચ્યુએશન છે આ છે, બરાબર છે? એની અંદર એને રિએક્શન આપ્યું. હવે એ સેશન અટેન્ડ કરે છે, થોડી પરિસ્થિતિની અંદર એના વિચારની અંદર કામ આવ્યું. બીજી પરિસ્થિતિ આવી હોઈ શકે કે ભાઈ એ વ્યક્તિ છે એમના પપ્પા છે ઓફિસેથી આવે છે, ડિસ્ટર્બ હોય છે, ટેન્શનમાં દેખાય છે, એમ કહે છે કે એક ગ્લાસ પાણી ભરી દે. તો આપણે પાણી ભરીને આવીએ છીએ, બરાબર છે? અને આપણે પાણી ભરીને આપ્યું તો અને પપ્પાને પૂછ્યું કેમ પપ્પા આજે બહુ ટેન્શનમાં દેખાવ છો, અને પપ્પાએ આપને રિપ્લાય આપ્યો કે જાઓ દે તને અહીંથી ન ખબર પડે, બરાબર છે? તો આપણે પપ્પાના આ વખતે રિપ્લાય ન કર્યો, ગુસ્સે ન થયા પપ્પા સામે, આપણે અંદર ને અંદર ગુસ્સો કર્યો કે ભાઈ પપ્પા હે ને કોઈ દી મને સમજશે નહીં, હું આટલું પ્રેમથી પાણી ભરી આવી દઉં છું, આટલું એનું ધ્યાન રાખું છું, મને કોઈ દી સમજશે નહીં, બરાબર છે? તો આ ઇનર રિએક્શન આપ્યો, આપણે ગુસ્સો બહાર એક્સપ્રેસ ન કર્યો, અંદર ને અંદર આપણે ઉકળીએ છીએ. ત્રીજી પરિસ્થિતિ છે કે ભાઈ પપ્પા આપણા ઓફિસેથી આવે છે, ડિસ્ટર્બ હોય છે,
આપણે પપ્પાને પાણી ભરીને આપીએ છીએ અને ફાઇલમાં કંઈક કામ કરતા હોય છે અને આપણે એને પૂછીએ છીએ કે ભાઈ પપ્પા આજે કેમ કંઈ બહુ ડિસ્ટર્બ દેખાવ છો, ટેન્શનમાં લાગો છો, પપ્પા સેમ રિપ્લાય આવે જાવ દે તને અહીંથી ખબર ન પડે. તો આપણે પપ્પાને એમ રિપ્લાય આપવો, વિચાર્યું, જો મારા વિચારની અંદર અવેર રહીશ તો આપણે પપ્પાને એમ કીધું કે વિચાર્યું કે ભાઈ રોજ તો પપ્પા આ રીતે આપણી સાથે ઓફિસેથી આવે તો રોજ ખરાબ બિહેવ નથી કરતા, બરાબર છે, આજે કંઈક ઓફિસમાં એવું બન્યું હશે જેના લીધે આવું બિહેવ કરી રહ્યા છે, બરાબર છે. તો આપણે પપ્પાને એ રીતે રિસ્પોન્સ આપશું કે પપ્પા આજે વાંધો નહીં, તમારી તબિયત બરોબર નહીં હોય અથવા તો કંઈક થયું હશે, આપણે પછી આરામથી બેસીને છે ડિસ્કસ કરશું. તો 5-10 મિનિટ પછી પપ્પા સામેથી એમને સોરી કહેવા છે કે ભાઈ મારા આજે ઓફિસમાં જે ટેન્શનવાળું કામ હતું મારાથી બાય મિસ્ટેક આવું થઈ ગયું. તો 3 વસ્તુ છે, એક તો છે રિએક્શન, મતલબ કે સામે આપણે ઉકળીએ ગુસ્સો કરીએ, બીજી વસ્તુ છે ઇનર રિએક્શન, અને ત્રીજી વસ્તુ છે રિસ્પોન્સ, મતલબ કે હું મારા વિચારની અંદર અવેર છું, વ્યક્તિ પરિસ્થિતિની સામેની શું છે એ ઓબ્ઝર્વ કરું છું અને પછી કોઈ ડિસિઝન લઉં છું અને બિહેવ કરું છું. તો શું લાગે છે આ ત્રણેય વસ્તુની આપણી પાસે હંમેશા ઓપ્શન હોય છે કે નહીં? સામાન્ય પરિસ્થિતિ અથવા તો કોઈ પણ ડિફિકલ્ટ પરિસ્થિતિ, રિએક્શન, ઇનર રિએક્શન અને રિસ્પોન્સ, શું લાગે છે? થિંક એન્ડ રિપ્લાય. આ ત્રણમાંથી કોઈ પણ ડિસિઝન, જે ડિસિઝન લઈ છે એ પ્રમાણે આપણું બિહેવિયર છે એ જોઈ શકીએ છીએ, બરાબર છે. તો જોઈએ કે ભાઈ કોઈક મારી ઇન્સલ્ટ કરે છે એટલા માટે હું દુઃખી થાઉં છું, કે કોઈ ઇન્સલ્ટ કર્યું તો મારી અંદર ઓપોઝિશનની ફિલિંગ હતી એ ટ્રિગર થઈ એટલા માટે છે એ મને છે ગુસ્સો આવ્યો, બરાબર છે. બીજા એક્ઝામ્પલ જોઈએ કે ભાઈ આપણે વાંચવા બેસતા હોય, બરાબર છે, ઓનલાઈન છે વાંચતા હોય, બરાબર, ઈ બુક કે અથવા તો લેપટોપ કે મોબાઈલની અંદર, તો નેટફ્લિક્સ એ ઓટોમેટિક ઓપન થઈ જાય છે, યુટ્યુબ કે આપણે ઓપન કરીએ છીએ, શું લાગે છે? ઓટોમેટિક ઓપન થઈ જાય છે કે આપણે ઓપન કરીએ છીએ એને? તો જો ઓટોમેટિક થઈ જાય, મતલબ કે મારા વ્યવહારની જિમ્મેદારી છે, રિસ્પોન્સિબિલિટી છે મારી નથી. કોકના ઇન્ફ્લુઅન્સની અંદર આપણે એટલા પ્રભાવિત છીએ કે આપણે આપણા વિચારને પણ ઓબ્ઝર્વ છે નથી કરી શકતા, બરાબર છે. હું શું કહેવા જઈ રહ્યો છું, હું અહીંયા એવું નથી કર્યો કે ભાઈ મૂવી નથી જવાના, યુટ્યુબની અંદર વિડીયોઝ નથી જવાના, પણ ડિસિઝન છે એ કોનું છે? જો મને એ ખબર પડશે કે ભાઈ દરેક મારા બિહેવિયરનું હું સારું બિહેવ કરું છું કે ખરાબ બિહેવ કરું છું, કોઈ સાથે સન્માનપૂર્વક વર્તન કરું છું કે અપમાનપૂર્વક વર્તન કરું છું, એ ડિસિઝન તો મારું જ છે, બરાબર છે. એનું તમને એક બીજું રિયલ એક્ઝામ્પલ આપું જેથી તમે વધારે ફોકસ કરી શકશો. ફોર એક્ઝામ્પલ, કે કોઈ ઇન્સિડન્ટ છે, એ સેમ ઇન્સિડન્ટ છે, કોઈ એક બાળક આપણી સાથે, ધારો કે કોઈ એક 10 વર્ષનું બાળક છે આપણું ઇન્સલ્ટ કરે છે, બરાબર છે, આપણા માતા પિતા આપણું ઇન્સલ્ટ કરે છે, અને કોઈ પોલીસ ઓફિસર છે આપણું ઇન્સલ્ટ કરે છે, અને હું જે વ્યક્તિને ખૂબ રિસ્પેક્ટ આપું છું, ફોર એક્ઝામ્પલ કે મારા ધર્મગુરુ, એ મારું ડિસરિસ્પેક્ટ કરે છે, શું લાગે? ચારેય કેસની અંદર આપણે એક સરખો આન્સર આપશું કે અલગ અલગ આન્સર આપશું? આપણા બોલવાના ટોન, આપણે કયા શબ્દ બોલવો, કઈ લેંગ્વેજ યુઝ કરવી, કેટલું એની અંદર આપણે સામે જોશથી બોલવું, એ બધું ડિસિઝન કોણ લે છે, શું લાગે છે? થિંક એન્ડ રિપ્લાય. ધારો કે કોઈ એક બાળક આપને ઇન્સલ્ટ કરશે તો આપને એટલું બધું ઇરિટેશન નહીં આવે, બરાબર, ખબર છે કે ભાઈ એ બાળક છે. ધારો કે આપણો કોઈ દુશ્મન છે આપણે ઇન્સલ્ટ કરશે તો આપણે તરત રિએક્શન આવી જશે. તો બાળક છે એ જ રીતે એની અંદર અન્ડરસ્ટેન્ડિંગ નથી, તો એ જ રીતે આપણો મિત્ર અથવા તો દુશ્મન આપણું ઇન્સલ્ટ કરે છે તો એની અંદર સમજ નથી, આપણે જોઈ નથી શકતા, એટલા માટે આપણે ગુસ્સો આવે છે. જો આપણે જોઈ શકશું તો અહીંયા એવું નથી કરી રહ્યો કે આપણો દુશ્મન છે સારું બિહેવ કરી રહ્યો છે કે એ સાચો છે, અહીંયા થોટ ઉપર આપણે ફોકસ છે એ કરી રહ્યા છીએ, બરાબર છે. ઓકે, ચલો આગળ જોઈએ કે ભાઈ આઈ ગેટ એંગર વેન સમબડી કમ્સ લેટ. યસ, એની ક્વેશ્ચન? હેલો સર. હા, યસ, મેં કીધું આપણે આપણે દુશ્મન ઉપર ગુસ્સો કરીએ પણ તો દુશ્મન કેવો કોને કરે કર. હા, એ અલગ ડિસ્કશન નો પોઈન્ટ છે કે દુશ્મન કેવો કોને, બધા જ આપણા સ્વજન છે એ આપણે જોઈ શકીએ છીએ કે નહીં, હા, એક અલગ ડિસ્કશન છે. બટ રાઈટ નાઉ વી આર ફોકસિંગ ઓન અવર સ્મોલર ગ્રુપ, ફેમિલી, ફ્રેન્ડ્સ. ઓકે, મતલબ કે જેની પ્રત્યે ઓપોઝિશનની ફિલિંગ છે બધા જ મારા દુશ્મન છે, અને જેની પ્રત્યે સ્નેહની ફિલિંગ છે બધા જ મારા સંબંધી છે. ઓકે, બીજું છે સર, એ વસ્તુ ખોટી હોય એવું નથી લાગતું. ઓકે, મતલબ કે ફોર એક્ઝામ્પલ લાઈક કે ઘણા એવા હોય કે જે દેખાવ જ કરતા હોય કે હાથી કે દાંત ખાને કે કુછ ઓર દિખાને કે કુછ ઓર ના જો કે લાઈક એવો દેખાડો કરે કે નહીં આઈ કેર ફોર યુ કે માની કે કોઈ રિલેટિવ્સ જ છે એ પાછળથી હરી કરતા હોય ને પાછળથી આપણું ખરાબ ખરાબ બોલતા હોય અને સામે એમ કે ના હો તું મારી દીકરી જેવી જ છો તો ધેટ્સ રોંગ ને. ઓકે ઓકે, ખૂબ સરસ. જો એક બીજું એક્ઝામ્પલથી આપણે જોઈએ,
ફોર એક્ઝામ્પલ, જો હું થોડું ડિટેલની અંદર એક્સપ્લેન કરી રહ્યો છું, તમે તમારી અંદર દરેક લોકો ઓબ્ઝર્વ કરજો, આપણે કોઈ પર્ટિક્યુલર પર્સનની છે વાત નથી કરી રહ્યા, બરાબર છે? ફોર એક્ઝામ્પલ કે ઘણી વખત આપણે છે કોઈને ઇમ્પ્રેસ કરવાની ટ્રાય કરતા, આપણી કોઈ સારી હેરસ્ટાઈલ હોય, બરાબર છે, તો આ બે બધી ઇન્સિડન્ટથી, અથવા તો સારું બાઇક હોય, અથવા તો સારું બોલીને, અથવા તો આપણે કોઈના વખાણ કરીને, તો આપણે કોઈને ઇમ્પ્રેસ શા માટે કરવા માંગીએ છીએ, શું લાગે છે? મતલબ કે મારી ક્યાંક હિડન એક્સપેક્ટેશન છે કોઈ એક વસ્તુ. મન તો સર ત્યારે જ કરે જાય મારે ઘર કામ ઘટાવવું હોય, બરાબર છે? હા બોલો સર. મારા જોઈએ કેમ કે આપણે આપણા માટે કરો, ગામને બતાવવાની શું જરૂર છે? હું કઈ વસ્તુ એક્ઝેક્ટલી સાચી વાત છે કરું છું કે કઈ પણ કરું છું તો એ મારા માટે કરું છું, કે યસ મને ગમે છે તો એટલે હું પહેરું છું, કે મને ગમે છે એટલે હું વસ્તુ યુઝ કરું છું, તો એમાં ગામને વચ્ચે લેવાની જરૂર જ નથી. બરોબર છે માનસી ગજા. હવે જેમ તમે આ જોઈ શકો છો, તો તમે છે વ્યક્તિને ઇમ્પોર્ટન્ટ માનેલો છે, પણ જે વ્યક્તિએ બ્રાન્ડને ઇમ્પોર્ટન્ટ માનેલો હશે, બરોબર છે, એક તમે અલગ જ એક ડાયમેન્શન ઓપન કરી દીધી છે કે અલ્ટિમેટલી સુખના સોર્સ છે, હેપીનેસના સોર્સ છે ને, હું જે અત્યારે બોલી રહ્યું છું શોર્ટમાં છે, પણ તમે એક ઇન્ટરેસ્ટિંગ ટોપિક ઓપન કર્યો છે, બરાબર છે. સમયની મર્યાદાને લીધે આપણે નેક્સ્ટ ટાઈમ પણ અથવા તો અપકમિંગ સેશનની અંદર લઈ શકશું કે સુખના સોર્સ છે ને શબ્દ, સ્પર્શ, રૂપરસ, ગંધ છે, બરાબર છે. કે કોઈને આપણી પાસેથી પ્રોફિટ જોઈએ છે, ફોર એક્ઝામ્પલ કે માર્કેટિંગનો માણસ છે, બરાબર છે, એ આપણી પાસે આવે છે, આપણે એને ગમે એટલું ગમે તોછડાથી જવાબ દેશું, એ ગુસ્સો કરશે, શું લાગે છે? એ ગુસ્સો નહીં કરે, કારણ કે એને વસ્તુ છે એ વેચવી છે. તો એના માટે આપણે વ્યક્તિ ઇમ્પોર્ટન્ટ નથી, એના માટે પ્રોફિટ ઇમ્પોર્ટન્ટ છે. તો એટલા માટે આર્ટિફિશિયલ બિહેવ કરે છે, બરાબર છે. તો જો આપણે એ જોઈ શકીએ કે મારા રિલેટિવ કે ભાઈ મારી સામે તો સારી સારી વાત કરે છે, બરાબર છે, તો પાછળથી છે એ મારી ખરાબ વાત કરે છે, બરાબર છે. મતલબ કે એ જજમેન્ટ છે એને બીજું કોઈ વસ્તુ છે એના માટે પ્રાયોરિટી છે, બરાબર છે, તો એટલા માટે છે એવું કરી રહ્યો છે. તો અત્યારે આપણે એ ઓબ્ઝર્વ કરીએ છીએ કે ભાઈ મારા વિચારોની અંદર હાર્મની છે કે નહીં, કોઈને રિએક્શન આપવું, રિસ્પોન્સ આપવું કે એંગર જનરેટ કરવું, તો એ મારી પાસે ચોઇસ છે કે નહીં, બરાબર છે. પહેલા આપણે એ વસ્તુ પર ફોકસ કરીએ, પછી બાકી બધી સિચ્યુએશન તો છે હેન્ડલ આપણે કરી જ લેશું. તો બીજો લેટ આવે એટલા માટે હું ગુસ્સો કરું છું, તો બીજો છે એ જાણી જોઈને લેટ આવે, જ્યારે આપણી પાસે શું રીઝન હોય કે ભાઈ હું તો ભૂલથી છે એ લેટ આવ્યો, બરાબર છે. તો ઘણા બધા આવા તમે આ ઓરેન્જ બોક્સની અંદર છે ઇન્સિડન્ટ મૂકી તમે જો, તો બીજાથી વસ્તુ છે ટ્રિગર થાય છે, પણ એ ટ્રિગરને વ્યવહારમાં એક્ઝિક્યુટ કરવી કે ન કરવી એનો મારી પાસે ઓપ્શન છે કે નહીં, દેટ ઇઝ ધ અલ્ટિમેટ કન્ક્લુઝન ફોર ટુડેઝ ડિસ્કશન. સો વોટ ઇઝ ધ ટુડેઝ સમ અપ ફોર ધ સેશન, દેટ ઓલ ધ બિહેવિયર એન્ડ વર્ક ઇઝ માય રિસ્પોન્સિબિલિટી. યસ વેલકમ સર. એવી એક સિચ્યુએશન હોય જેમાં એંગલ છે એક્ચ્યુઅલી પોઝિટિવ હોય, ફોર એક્ઝામ્પલ, એટલે સર ફોર એક્ઝામ્પલ હું મારું એક્ઝામ્પલ દઉં તો અમારી સ્કૂલમાં અમારે કમ્પલસરી હતું કે સ્ટેજમાં બોલવું બધાય, તો સર મારે સ્ટેજ ફિયર હતો અને ફર્સ્ટ ટાઈમ હું બોલ્યો ત્યારે હું ભૂલી ગયો હતો, પણ સર એ જે ત્યારે મને ફ્રસ્ટ્રેશન થયું કે ત્યારે મને એંગર આવ્યો, તો સર એની કારણે જ લાઈક મેં વર્ક કર્યું અને પછી આગળ જઈને સ્ટેજ ફિયર કાઢી છે. ઓકે થેન્ક યુ રચિત આચાર્ય. ઓકે હવે આને બીજા એક સરસ એક્ઝામ્પલથી સમજીએ, બહુ સરસ તમે રિયલ એક્ઝામ્પલ આવ્યું. ફોર એક્ઝામ્પલ કે ધારો કે એક વર્ષનું બાળક છે, બરાબર છે, હવે કોઈ ગરમ વસ્તુને અડવા માટે જઈ રહ્યો છે, હવે અડવા જશે એ તો એ સમજતો નથી, તો આપણે ફોર એક્ઝામ્પલ કે થોડું મોટા અવાજે કીધું, પણ આપણે શું લાગે છે એને આપણે એવું કહેશું કે લાઈફ ટાઈમ જિંદગી ભર યાદ રાખશે કે આપણે એના સારા માટે છે કીધું છે, તો શું લાગે છે આપણે ત્યારે ગુસ્સો હતો કે રિસ્પોન્સિબલ વર્ડ્સ હતા? આપણે એ બાળક માટે જે શબ્દ પ્રયોગ કર્યો તો એ ગુસ્સો હતો કે રિસ્પોન્સિબલ વર્ડ્સ હતા? તો એ ખાલી શબ્દ છે એની અંદર વજન હશે, એંગર નહીં હોય, બરાબર છે. તો આપણે ઘણી વખત ગુસ્સો અને રિસ્પોન્સિબલ વર્ડ્સ વચ્ચે છે ડિફરન્શિએટ નથી કરી શકતા. તો રિસ્પોન્સિબલ વર્ડ્સ ઇઝ નોટ ઇક્વલ ટુ એંગર, તો સામેવાળો વ્યક્તિ પણ જોઈ શકશે કે એને જવાબદારીપૂર્વક છે મારી સાથે બિહેવ કર્યું છે, તો કયા વર્ડ્સ યુઝ કરવા, એની અંદર એબ્યુઝ યુઝ કરવો કે ન કરવો, બરાબર છે. તો સામેવાળું વ્યક્તિનો સન્માન જળવાઈ રહીએ એ પ્રમાણે આપણે જો કોઈ શબ્દ પ્રયોગ કરીએ છીએ તો એને આપણે સમજાવવાની અંદર, સમજની અંદર સહાયક થઈ રહ્યા છીએ, તો એને આપણે પછી ગુસ્સો નહીં કરીએ, બરાબર છે રચિત? બરાબર છે. તો તમારા એક્ઝામ્પલ સાથે હું સહમત છું, પણ એની અંદર શું બોલવું ના બોલવું એનું આપણે ભાન હશે. પણ શું લાગે ગુસ્સાની અંદર આપણે ભાન રિસ્પોન્સિબલ વર્ડ હોય છે કે રિસ્પોન્સિબલ નથી હોતા?
મહેનત કરે છે અને ત્યાં સુધી પહોંચી ગયા છે, પણ બીજા કોઈને કઈ કેર થતી જ નથી કે ભાઈ આ ત્યાં સુધી પહોંચ્યો. એ તો હજી પેલા જે હતો ને એની પેલા વાળો, એને બધા પ્રેસ કરી રાખે છે, આ ભાઈ ને જ પ્રેસ કરતા, ભલે ને ગુસ્સામાં મહેનત કરીને આગળ આવી ગયા હોય તો એ તો અંદર આખા તૂટી જાય ને. કારણ કે એને ગુસ્સો કરીને બીજાને દેખાડવા માટે પોતાની ડેવલપમેન્ટ કરી, નહીં કે પોતા માટે. ઓકે ઓકે, હા, તો આપણે એ જ વસ્તુ છે, આપણે ઓબ્ઝર્વ કરી શકીએ છીએ કે નહીં દર વખતે. અને એનાથી ઇમ્પોર્ટન્ટ વાત શું, દરેક વખતે આપણી પાસે ઓબ્ઝર્વ કરી શકે એવો ઓપ્શન છે કે નહીં, એ તમારે ખાસ છે વિચારવાનું છે આ સેશનની અંદરથી. બરાબર છે? તો કે ભાઈ ઓલ ધ બિહેવિયર એન્ડ વર્ક ઇઝ માય રિસ્પોન્સિબિલિટી. બરાબર છે? એંગર ઇઝ નોટ નેચરલ. અત્યાર સુધી શું લાગતું હતું કે ભાઈ એંગર છે નેચરલ છે, એંગર તો આવો જ જોઈએ. બરાબર છે? યસ, વન મોર શેરિંગ ફ્રોમ વન ફેકલ્ટી. યસ ગૌરાંગ જોશી, વેલકમ એન્ડ શેર સમથિંગ ધેટ કેન યુઝફુલ. નમસ્કાર બધાને, નમસ્કાર, હોપ બધા મજામાં છે. લેટ મી ઇન્ટ્રોડ્યુસ ગૌરાંગ સર. સો ગૌરાંગ સર ઇઝ અ મિકેનિકલ એન્જિનિયરિંગ ફેકલ્ટી ઇન મારવાડ યુનિવર્સિટી. સો ધેટ ઇઝ ઓલસો કેન ગાઈડ અસ મેની થિંગ્સ. ઓકે, વેલકમ સર એન્ડ શેર યોર વ્યૂ. એકચ્યુઅલી આ જે વાત કરી ને સ્ટેજ ફિયર વાળી, એટલે મારે પોતાનું શેરિંગ કરવું છે. મને મારા એક મિત્ર એન્જિનિયરિંગમાં, હું એકચ્યુઅલી ભણતો નહોતો એન્જિનિયરિંગમાં, એકચ્યુઅલી હું બહુ લેક્ચર ના ભરતો ને એવી રીતે એમ બહુ સિરિયસલી નથી લીધું મેં મારું એન્જિનિયરિંગ પોતે બેચલર. હવે એને કારણે ફાઇનલ સેમેસ્ટરમાં જયારે પ્લેસમેન્ટ એન ઓલ બધું આવતું હતું ત્યારે અમે લોકોએ, મારા એક બહુ સારો મિત્ર છે એ બહુ મહેનત કરતો પ્લેસમેન્ટ એના માટે, અને આખી એન્જિનિયરિંગમાં બી એને બહુ મહેનત કરી છે, પણ અમારા રિઝલ્ટમાં બહુ કઈ ફરક ખાસ હતો નહીં. મારું રિઝલ્ટ અને એનું રિઝલ્ટ એટલો બધો ફરક નહોતો. તો એને લઈને અમે લોકો એની બહુ એક મસ્તી કરી હતી, બહુ જ મસ્તી કરી હતી. તો એ ભાઈ ગુસ્સામાં આવીને, એટલે ત્યારે અમને એવું લાગ્યું હતું એ ગુસ્સામાં બોલ્યો હતો, બટ એનો ટોન જે હતો, એણે અમને લોકોને એવું કીધું કે ભાઈ તમારું કશું જ નહીં થાય જિંદગીમાં, તમે કશું જ નહીં કરી શકો. તો એકચ્યુઅલી એણે તો એના આંતરવિરોધથી મને આ શબ્દો કીધા, પણ એ શબ્દોને કારણે કંઈક ક્યાંક ને ક્યાંક આજે મને એવું લાગે છે કે એ શબ્દોને મેં એઝ અ રિસ્પોન્સિબિલિટી તરીકે કાઉન્ટ કર્યું, અને આજે મને એવું લાગે છે કે મારી એકેડેમિક જર્ની એ શબ્દોને કારણે છે એમ. તો ઘણીવાર જે તમે ફરક કીધો એ આપણે નથી જાણી શકતા, રિસ્પોન્સિબલ વર્ડ્સ અને એંગર. ઘણીવાર આપણને એવું લાગે છે કે આપણામાં એ એંગર છે અથવા આપણામાં એ ફ્રસ્ટ્રેશન છે, બટ આપણને આપણે ઘણી વાર એ હકીકતને છે ને એનાલાઇઝ કરી શકતા હોય છીએ, પણ આપણને એવું લાગે છે કે એ એંગર છે અથવા ફ્રસ્ટ્રેશન છે. જેમ કે એ ભાઈએ મને કીધું કે ભાઈ તારામાં નોલેજ નથી અને તારું જે છે એ કશું જ નહીં થાય ફ્યુચરમાં. તો વધીને પાસ આઉટ થયા એના બે મહિનામાં જ ઘણી બધી કંપનીના ઇન્ટરવ્યુ અને રિટર્ન ટેસ્ટમાં હું બેઠો, તો મને ખ્યાલ આવી ગયો કે ભાઈ હી ઇઝ રાઇટ ઓર હી વોઝ રાઇટ એમ. એટલે મેં મારી જાતને એનાલાઇઝ કરી અને એના વર્ડને પકડીને મેં મારી સ્કિલ સેટ ઉપર કામ કરવાનું ચાલુ કર્યું. તો હકીકતમાં એનો ગુસ્સો જે છે એને મને તો એવું જ લાગ્યું કે એને જે આ શબ્દો કીધો એના કારણે મારામાં ફ્રસ્ટ્રેશન આવ્યો કે ગુસ્સો આવ્યો, અથવા મારે કંઈક સાબિત કરી દેવું છે, મારે કંઈક કરવું છે એવો ભાવ મારામાં આવ્યો. પણ અમુક વર્ષો પછી મને ખ્યાલ આવ્યો કે ભાઈ એ ભાવ જે હતો, ખાસ કરીને કન્ટેન્ટ આવ્યા પછી, કે એ ભાવ એકચ્યુઅલી મારા સેલ્ફ એનાલાઇઝિંગ નો હતો એમ. મેં મારી સેલ્ફ ને એનાલાઇઝ કરી એમ. ઓકે, થેન્ક યુ ગૌરાંગ સર કે તમે એક ઇમ્પોર્ટન્ટ શેરિંગ કર્યું. એનાને જોડીને જ હું કહું કે ભાઈ કોઈ વ્યક્તિ બોલે છે તો ઘણા લોકો એ જ પરિસ્થિતિ અંદર સુસાઇડ કરી લે છે, અને ઘણા લોકો એ જ પરિસ્થિતિને માઇલસ્ટોન સમજીને છે લાઈફની, છે કોઈ એવા અચીવમેન્ટ ઉપર પહોંચે છે કે જ્યાં બીજા લોકો છે નથી પહોંચી શકતા. તો કોઈ વ્યક્તિ છે મારા સુખ દુઃખનું રીઝન નથી. બરાબર છે? તો એ સુખ દુઃખનું રીઝન તો મારા વિચારોની અંદર જ છે, એંગરનું રીઝન મારા વિચારોની અંદર જ છે. બરાબર છે? તો અહીંથી તો આપણી યાત્રા છે એ શરૂ થાય છે કે ભાઈ મારા વિચારોની અંદર શું મારી કોઈ કલ્પના ઉપર મારું કોઈ કંટ્રોલ છે કે નહીં.
તો શું લાગે છે અત્યારે આપણે કેટલો સમય છે અવેરનેસ ની અંદર જીવી રહ્યા છીએ? બરાબર છે, થોડો એક મિનિટ ની અંદર હું શેરિંગ કરી દઉં. ઓકે, કે ભાઈ ધારો કે એક હસબન્ડ વાઇફ છે, એમને એક વખત છે એ એમના હસબન્ડ એમને વાઇફને કીધું કે ભાઈ મારા માટે ચા બનાવીને લઈ આવે. તો એ ચા બનાવીને લઈ આવે છે, તો હસબન્ડ એમ કીધું કે ભાઈ આજે ચામાં થોડીક છે મીઠાશ નથી. તો એ વાઇફ એવો રિપ્લાય આપે છે કે ભાઈ આપણા સંબંધોમાં ક્યાં મીઠાશ છે. તો હસબન્ડને એવું થયું યાર આને કેમ આવો રિપ્લાય આવ્યો, તો એને થોડું હર્ટ થયું. તો અંદર ની અંદર ફ્રસ્ટ્રેશન છે એ ચલાવે છે, બરાબર છે, એકાદ બે વીક સુધી છે વસ્તુ એમની વચ્ચે છે સારું કમ્યુનિકેશન નથી થતું, બરાબર. અને એક બે અઠવાડિયા પછી એમની વાઇફ છે એમને પૂછે છે કે ભાઈ તમે હમણાં કેમ બરોબર બિહેવ નથી કરતા, વ્યવસ્થિત મારી સાથે વાત નથી કરતા અને સો એન્ડ સો. તો એમને કહે છે કે ભાઈ તે દિવસે તે કીધું હતું ને ચામાં ની અંદર મીઠાશ નથી, તો આપણા સંબંધોમાં ક્યાં મીઠાશ છે. તો એ કીક લઈ કે તમને એમાં ખોટી લાગી ગઈ કે હું તો એ કે પવિત્ર રિશ્તા સિરિયલ આવે છે ને એનો ડાયલોગ છે એ બોલ્યો હતો, બરાબર છે. તો આની અંદર આપણને ખ્યાલ જ નથી કે આપણા વિચારોની અંદર આપણે શું બોલી રહ્યા છીએ, કે બીજાની અંદર શું ઇફેક્ટ આવી રહી છે, કે એ વ્યક્તિ છે લાઈફ ટાઈમ માટે છે એ વસ્તુ છે યાદ રાખે છે, બરાબર. તો અત્યારે તો ગમે ત્યાં આપણે ઉલટી કરીએ છીએ, તો આને વિચારોની ઉલટી કહેવાય, કે જેનાથી શું પ્રભાવિત થાય છે, બરાબર છે, આપણે ઓબ્ઝર્વ નથી કરી શકતા. પણ જો મને ખબર પડશે કે ભાઈ મારું વિચાર અને વ્યવહાર અને કાર્ય છે મારી જ રિસ્પોન્સિબિલિટી છે, એંગર છે નેચરલ નથી, એંગર ઇઝ એબસન્સ ઓફ ફિલિંગ ટ્રસ્ટ લાઈક ટ્રસ્ટ એન્ડ રિસ્પેક્ટ, ડાઉટ ઓન ઇન્ટેન્શન ઇઝ અ કોઝ ઓફ એન એંગર, અને મારી અક્ષમતાનું પ્રદર્શન છે એ જ છે એ ક્રોધ છે. જો આપણે દરેક વસ્તુ દરેક સમય આ વસ્તુ જોઈ શકીને, સો યુ ઓલ આર વેલકમ ટુ એંગર ફ્રી ઝોન. ઓકે, સો ધીસ ઇઝ ધ અલ્ટિમેટ ટુડેઝ થિંગ દેટ આઈ વોન્ટ ટુ શેર વિથ યુ ઓલ, બરાબર છે. તો તમે લોકો એ છે ખૂબ સરસ છે, શાંતિથી સાંભળો, બરાબર છે. મને ખ્યાલ છે કે તમારો થોડો વધારે સમય લીધો છે, પણ તમારા ક્વેશ્ચન જ એટલા ઇન્ટરેસ્ટિંગ અને ઇમ્પોર્ટન્ટ હતા કે ભાઈ મારાથી છે એ બધી વસ્તુ છે એ હું શેર કરવી પડી અને તમારા ક્વેશ્ચન છે હેન્ડલ કરવા પડ્યા. સ્ટીલ મને ખ્યાલ છે કે તમારા ઘણા બધાના ડાઉટ હશે જ, બરાબર છે. તો આપણે ગમે ત્યારે અમે તમારા, જો અત્યારે મારા માટે સંખ્યા ઇમ્પોર્ટન્ટ નથી, બરાબર, સેશનમાં થ્રુ આઉટ છે 35 to 14 એ રાઉન્ડ છે સ્ટુડન્ટની છે એ સ્ટ્રેન્થ રહી છે. તો મારા માટે એક કલાક છે એક સ્ટુડન્ટ માટે પણ આપવા તૈયાર છું, અને કદાચ 100 સ્ટુડન્ટ હશે તો એના માટે પણ આપવા તૈયાર છું. મારે એટલું જોઈએ છે કે તમે સમજવા માટે કમિટમેન્ટ હોય, દેન આઈ વિલ એશ્યોર યુ ધીસ વિલ કન્ટેન્ટ વિલ સોલ્વ યોર ઓલ ધ ક્વેશ્ચન્સ ઓફ લાઈફ. દુનિયાના દરેક પ્રશ્નોના, જે રીતે આપણે એંગરને પ્રેક્ટિકલી સમજી શક્યા, જે રીતે આપણે એટમ અને મેથ્સ છે એ પ્રેક્ટિકલી સમજી છે ને યુનિવર્સલ છે, એ જ રીતે તમે દરેક ફિલિંગને યુનિવર્સલી અને કોન્ફિડન્ટથી તમે કહી શકશો કે ના આ વસ્તુ છે પ્રેક્ટિકલી આપણે ટીચિંગની અંદર આપણે એ વસ્તુને છે લઈ આવી શકીએ, બરાબર છે. તો ધીસ ઇઝ દેટ આઈ વોન્ટ ટુ શેર વિથ યુ, દેટ અવેર થોટ્સ વિલ ઓલવેઝ વિલ લીડ્સ યુ ટુ ધ એંગર ફ્રી ઝોન, બરાબર છે. તો તમારા ઘણા બધાના ક્વેશ્ચન્સ હશે, તો એક નાનું એવું ફીડબેક ફોર્મ છે, એપ્રોક્સિમેટલી 4 to 5 ક્વેશ્ચન છે, તો QR કોડ પણ તમે યુઝ કરીને આને ફિલઅપ કરી શકો છો, અને લિંક છે એ એકાદ મિનિટની અંદર છે હમણાં ચેટબોક્સની અંદર છે, એ પારસ સર છે એ શેર કરી રહ્યા છે, બરાબર છે. તમારા ફીડબેક છે ઇમ્પોર્ટન્ટ છે. આ ભવ્યનો જ હતો ક્વેશ્ચન કે સર અમારા એંગર ઉપર છે કોઈક ટોપિક છે એ તમે આપશો તો એનાથી અમારા માટે છે ખૂબ કામ આવશે, બરાબર છે. તો તમારા આવા કોઈ પણ રિયલ લાઈફ એક્ઝામ્પલ હોય, કોઈ પણ પ્રોબ્લેમ હોય, બરાબર છે, તો તમે છે એ વસ્તુ છે અમારા સુધી લઈ આવો. વી આર રેડી ટુ ઇન્વેસ્ટ અવર ટાઈમ એન્ડ અવર રિસોર્સિસ, જસ્ટ વી નીડ યોર ડેડિકેશન, કે તમારી અંદર સમજવાની જો પાત્રતા તો છે જ, પણ તમારી પાસે ક્વેશ્ચન હશે ધેન દેર ઇઝ આન્સર. સો દેર ઇઝ ઓનલી વન હોપ ફ્રોમ વી ઓલ દેટ દેર ઇઝ અ ક્વેશ્ચન દેર મસ્ટ બી આન્સર. તો ક્વેશ્ચન હશે તો એનો આન્સર હશે જ, બરાબર છે. તો તમે દુનિયાભરના ગમે ત્યાંથી પ્રશ્ન લઈ આવો, વી આર રેડી ટુ હેલ્પ યુ, બરાબર છે. આપણે ભેગા મળીને જો કોઈ એક વ્યક્તિ છે આખા દેશને આઝાદ કરાવી શકતો હોય તો શું લાગે છે, એંગરને તો આપણે કોઈ પણ રીતે હેન્ડલ કરી શકીએ. આપણો શું, આપણે બીજા 100 જણનો એંગર છે હેન્ડલ કરી શકીએ, પણ ક્યારે, જો હું મારા વિચારની અંદર અવેર રહીશ તો, બરાબર છે. તો મારી વિચારવાની જવાબદારી છે, મારા વર્તનની જવાબદારી છે એ મારી જ છે. તો થેન્ક યુ ફ્રોમ ટીમ VECD એન્ડ વી વિલ સી યુ ઇન નેક્સ્ટ વીક. તો અહીંયા ઇમેલ આઈડી પણ છે અને ફોન નંબર કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે, તમે SMS કરી શકો છો, બરાબર છે, અથવા તો ઈમેલ પણ કરી શકો. વી આર હેપી ટુ હેલ્પ યુ એન્ડ એન્ટાયર ટીમ એન્ડ આત્મી યુનિવર્સિટી અસ પ્રોવાઇડેડ ધીસ પ્લેટફોર્મ. તો અહીંયા તો હું ખાલી 1 કે 1.5 કલાક માટે બોલ્યો, પણ આ સેશનને મેનેજ કરવા પાછળ છે આખી આ ટીમ VECD છે, એ પોતાનો છે
એ ટાઈમ ઇન્વેસ્ટ કરી રહ્યા છે. તો પારસ સર છે, બાકી બધા જય સર છે, જીગર સર છે, ખ્યાતિબેન, ચેતના મેડમ, વિજય સર, યુવરાજ સર, વિશાલ છાયે સર, તો આ બધા લોકો છે, અને ઇવન સ્વામીજી, શીતલ મેડમ છે, બરાબર છે, એ બધા લોકો છે આ પ્લેટફોર્મ માટે. તમારે જે પણ પ્રયત્ન કરવા હોય, જે પણ તમારી તકલીફો હોય, યુ જસ્ટ કમ ટુ અસ, રેસ્ટ ઓફ થિંગ વિલ હેન્ડલ બાય અસ. ઓકે, સો થેન્ક યુ ઓલ વન્સ અગેન, એન્ડ ઇફ યુ યુ કેન શેર યોર, ઇફ યોર એની ક્વેશ્ચન, સ્ટીલ વી કેન સોલ્વ ઇન અપકમિંગ સેશન એન્ડ ઇન અધર વે ઓલ્સો, વી વિલ ગીવ યુ સમ લિંક્સ દેટ યુ કેન ઓલ્સો ઓબ્ઝર્વ. બરાબર છે, તો તમારા વ્યૂઝ છે તમે ચેટબોક્સની અંદર લખી શકો છો, જેથી મને ઇન્સ્ટન્ટ એક રિપ્લાય મળી જાય, અને ફીડબેક ફોર્મ ભરશો તો તમારા રિયલ જે પ્રોબ્લેમ હશે એને અમે ટચ કરી અને એને સોલ્વ છે એ કરી શકું. બરાબર છે, એન્ડ ફોર્ચ્યુનેટ, વી આર ફોર્ચ્યુનેટ દેટ અવર યુનિવર્સિટી પ્રો ચાન્સેલર શીલા મેડમ ઇઝ ઓલ્સો વિથ અસ. સો મેડમ, આઈ બીગ યુ પાર્ડન ફોર ધ લેંગ્વેજ, બીકોઝ મેજર ઓફ ધ સ્ટુડન્ટ ઇઝ વેરી કન્વિનિયન્ટ વિથ ગુજરાતી, સો આઈ યુઝ દેટ લેંગ્વેજ, but this is from my side. And thank you madam, you invest your this 1.5 hour, approximately 2 hour, for joining and motivating us. Thank you madam. You can also share just a few words with student. Okay, don't worry, not an issue. Hello sir. Yes sir. Ha huh? હેલો સર. હા બોલો બોલો સર. આપણે આની પહેલા એકવાર ફિઝિકલી એકવાર આના ઉપર ચર્ચા થઈ હતી ગુસ્સા ઉપર, ત્યારે આપણે એવું નક્કી કર્યું હતું કે આપણે નોટ કરવાનું કે આખા દિવસમાં ગુસ્સો કેટલી વખત આવે ને ક્યાં ક્યાં ટોપિક મિસ કે ક્યાં ઉપર આવે. તો હું ઘણી વાર આમ ડેઈલી તો ન કરતો, ઘણી વાર આમ વિચારતો હોય કે આજે હું કામ આવી થાય, તો એક બેસ્ટ વે કે આપણે ગુસ્સો ઓછો કરી શકીએ, જે આ મિત્રો હોય જી ભાઈઓ કે ઘણી વખત હું કરતો તો ઇમ્પ્રુવમેન્ટ થતું. થેન્ક યુ. એક આમ બેસ્ટ વે કે આપણે પેલા નોટ આખા દિવસ માં કરી આજે કર્યું. ચલો, તો અગેન આઈ બેગ યોર પાર્ડન, આઈ ટેક યોર સો મચ ટાઈમ, બટ આઈ થિંક ધીસ ઇઝ સ્ટીલ ઇમ્પોર્ટન્ટ બીકોઝ ધીટ વિલ સેવ અવર ફ્યુચર ટાઈમ. તો આજે તમે પોણી કલાક વધારે ઇન્વેસ્ટ કરી છે, તો કદાચ તમારે 5-10 વર્ષ છે જિંદગીના, તમે હાર્મોનીપૂર્વક છે વિતાવી શકશો, જો તમે સેશનની અંદર તમારા વિચારોની અંદર છે અવેર રહી શકશો. તો બરાબર છે, ચલો બીજું કાંઈ ક્વેશ્ચન ના હોય તો હવે તમે તમારો સન્ડે છે એ એન્જોય કરી શકો છો. થેન્ક યુ ઓલ. થેન્ક યુ અંકિત સર. નાવ યુ કેન લીવ ધીસ મીટિંગ એન્ડ વેઇટ ફોર નેક્સ્ટ વીક ટોપિક. થેન્ક યુ. જસ્ટ અ મિનિટ અંકિત સર. થેન્ક યુ વેરી મચ અંકિત સર, ઇટ વોઝ અ વેરી રીઅલી વેરી નાઇસ સેશન. જસ્ટ એટ ધ એન્ડ આઈ વોન્ટ ટુ સે ધેટ આપણે વીકેન્ડ્સ માં તો છે આવી રીતના સન્ડે ના મળીએ જ છીએ, પણ ઘણા બધા સ્ટુડન્ટ્સ ની એવી ઈચ્છા હતી કે આપણે વીક ડેઝ માં છે એ પણ ટચમાં રહીએ. તો એઝ અ પાર્ટ ઓફ ધેટ આપણે અમુક ક્વેશ્ચન સર્વેઝ ને એવું બધું છે પોલિંગ ને એવું લોન્ચ કરી શકીએ આપણા ગ્રુપમાં. એના માટે ટેલિગ્રામ છે એ વધારે બેટર છે. તો આપણે છે એવું ડિસિઝન લીધું છે કે વી આર ગોઈંગ ટુ શિફ્ટ અવર ગ્રુપ ફ્રોમ વોટ્સએપ ટુ ટેલિગ્રામ. તો એની લિંક છે એ તમને આજે વોટ્સએપ ગ્રુપમાં મળી જશે, તો બધા લોકો એમાં જોઈન થઈ જાય અને વોટ્સએપ ગ્રુપ છે એને લેફ્ટ કરી દે. વિધિન અ 24 અવર વીલ શટ ડાઉન ધીસ વોટ્સએપ ગ્રુપ. ટેલિગ્રામ છે એ પછી કન્ટિન્યુ આપણે ચાલુ રાખશું. તો સેમ ગ્રુપ બટ શિફ્ટેડ ઇન ટુ ધ ટેલિગ્રામ, બિકોઝ એમાં મેમ્બરની પણ લિમિટેશન નથી અને એમાં પોલિંગનો એક સરસ ઓપ્શન છે. તો આપણે વીકડેઝમાં આપણે જે આ શેરિંગ કર્યું હોય, ડિસ્કસ કર્યું હોય, એના ઉપર આપણે છે એ વધારે સારી રીતના ક્વેશ્ચન્સને મૂકી શકીએ, બધાના વ્યૂઝ લઈ શકીએ, એટલા માટે આપણે ટેલિગ્રામ ઉપર શિફ્ટ થાય છે. તો થોડીક વારમાં છે એ તમને એની લિંક મળી જશે. ઓકે, બસ આટલું એક કહેવાનું હતું. આઈ થિંક શીલા મેડમ છે અમને નેટવર્કનો ઇશ્યુ છે એટલા માટે એમનું શેરિંગ ના કરી શકીએ, એમનો મેસેજ આવી ગયો છે. સો થેન્ક યુ વેરી મચ ઓલ ઓફ યુ, અહીંયા સુધી રાખજો. થેન્ક યુ.